Namo Vidragai. Namo Vidragai. Namo Parihantaram. Namo Parihantaram. Namo Siddharam. Namo Siddharam. Namo Ayariyaram. Namo Ayariyaram. Namo Vajrayaram. Namo Vajrayaram. Namo Loe Sabhasama. Namo Loe Sabhasama. Aiso Pancha Namukaro. Aiso Pancha Namukaro. Sabha Bhava Parasano. Sabha Bhava Parasano. Mangala Nancha Sabhe Sim. Mangala Nancha Sabhe Sim. Padamam Bhavai Mangala. Padamam Bhavai Mangala. Om Namo Bhagavate Vasudevaya. Om Namo Bhagavate Vasudevaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Jai Satchidananda. Jai Satchidananda. Pratyaksh Dada Bhagavani Sakshiye. Pratyaksh Dada Bhagavani Sakshiye. Vardhamane Mahavire Kshetrama Vicharta. Vardhamane Mahavire Kshetrama Vicharta. Tirthankar Bhagavan Sri Simandar Swami ne. Tirthankar Bhagavan Sri Simandar Swami ne. Atyant Bhakti Purvak Namaskar Karushu. Vasalya Murti Sri Dada Bhagavan ne. Vasalya Murti Sri Dada Bhagavan ne. Atyant Bhakti Purvak Namaskar Karushu. Atyant Bhakti Purvak Namaskar Karushu. 33 Koti Devi Devtao ne. 33 Koti Devi Devtao ne. Atyant Bhakti Purvak Namaskar Karushu. Atyant Bhakti Purvak Namaskar Karushu. Vidrag Sasan Dev Devio ne. Vidrag Sasan Dev Devio ne. Atyant Bhakti Purvak Namaskar Karushu. Atyant Bhakti Purvak Namaskar Karushu. Nishpakshpati Sasan Dev Devio ne. Nishpakshpati Sasan अत्यंत भक्ति पूर्वक नमस्कार करूछु। अत्यंत भक्ति पूर्वक नमस्कार करूछु। आ क्षेत्रना रक्षक देवी देवताओं ने। आ क्षेत्रना रक्षक देवी देवताओं ने। अत्यंत भक्ति पूर्वक नमस्कार करूछु। अत्यंत भक्ति पूर्वक नमस्कार करूछु। आखा ब्रह्मांडना जीव हरना रील स्वरूप ने। आखा ब्रह्मांडना जीव हरना रील स्वरूप ने। अत्यंत भक्ति पूर्वक नमस्कार करूं सुन। अत्यंत भक्ति पूर्वक नमस्कार करूं सुन। जगत भरना संत पुरुषों योगवान। जगत भरना संत पुरुषों योगवान। जगत भरना सत पुरुषों योगवान। जगत भरना सत पुरुषों योगवान। अनेक प्रगत ज्ञानी पुरुष दादा भगवान योगवान। अनेक प्रगत ज्ञानी पुरुष दादा भगवान योगवान। समस्त विश्वनु कल्याण करो कल्याण करो कल्याण करो। समस्त विश्वनु कल्याण करो कल्याण करो कल्याण करो। अने कल्याण करवानु निमित्त परवानी। अने कल्याण करवानु निमित्त परवानी। हम सब महात्माओं ने। हम सब महात्माओं ने। परम सत्य आपो सत्य आपो सत्य आपो। परम सत्य आपो सत्य आपो सत्य आपो। जगत ना सर्वजी को सुख ने शांति ने पाओ। जगत ना सर्वजी को सुख ने शांति ने पाओ। जगत ना सर्वजी को समाधान ने पाओ। जगत ना सर्वजी को समाधान ने पाओ। जगत ना सर्वजी को मोक्ष ने पाओ। जगत ना सर्वजी को मोक्ष ने पाओ। जगत कल्याण हो। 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 निज स्वभाव से सद्गुरु। निज स्वभाव से सद्गुरु। गुरु लघु सर्व सुषमा तमा सीता परम गुरु।
सत्यं निश्चय बंध तैत्रिश कोटि कुदरती कानून अने सनातन सत्यना सिद्धांतों पर आर्ट ऑफ विजन ने प्रेजेंट करतु आध्यात्मिक विज्ञान जे सर्व धर्म समभाव छे એટલે કે જેને ધર્મ અને સંપ્રદાય સાથે ડાયરેક્ટ કોઈ સંબંધ નથી બિયોન્ડ શું છે એનાથી પર છે જગતના તમામ ધર્મો એ સાચા છે સરખા નથી પણ આપણે વાત કરીએ છીએ ધર્મથી બિયોન્ડ એટલે એમાં સાચા ને સરખા એ આપણો સબ્જેક્ટ નથી જગતના તમામ ધર્મો
એ માત્ર ફોર્મેટ છે શું છે એન્ડ ધ ફોલોઅર્સ ધ ફોલો ધ ફોર્મેટ એના અનુયાયીઓ એના ફોર્મેટને અનુસરે છે શું કરે છે ફોર્મેટને ધીમે ધીમે વિશ્વના વિચક્ષણ પુરુષો જિજ્ઞાસુ પુરુષો મુમુક્ષુ વિચારકો થિંકર પીપલ એ ધીમે ધીમે આ ધર્મના રૂટીન ફોર્મલ અને ફોર્માલિટી વાળા કંઈક નવું ખોલી રહ્યા છે ઘણા બધા મેસેજ આવે છે ઘણા બધા ફોન કોલ્સ આવે છે આજે સવારે જે કલકત્તાથી ફોન આવ્યો 30 વર્ષનો યુવાન હવે તમને એક જ કેવું છે કે અમે ધર્મ તો સારી રીતે સમજ્યા છે અને સારી રીતે એને ફોલો કરીએ છીએ પણ જીવનમાં કોઈ સમાધાન કે શાંતિ કે પ્રગતિ આ ત્રણમાંથી એકનો અહેસાસ થતો નથી નથી શાંતિનો અહેસાસ થતો નથી સમાધાન થતો કે નથી પ્રગતિનો અહેસાસ થતો પણ જ્યારે આ વિજ્ઞાન સાંભળીએ છીએ ત્યારે ખ્યાલ આવે છે કે બધા પ્રશ્નોનું કાયમી સમાધાન આ સાયન્સ સિવાય કોઈની પાસે છે નહીં અને સાયન્સ કોણ છે બોલો કોણ છે કુદરત વિશ્વની અંદર પહેલી વખતે પ્રેઝન્ટ થાય છે કે વિજ્ઞાનને પ્રેઝન્ટ કરનારો વિજ્ઞાનનો માલિક નથી અક્રમ વિજ્ઞાન તમારે કહેવું પડે કે દાદા ભગવાનનું છે આધ્યાત્મ વિજ્ઞાન કમલેશાનું નથી સમજી ગયા કે ન સમજી ગયા જૈન ધર્મ મહાવીરનો કહી શકાય મહાવીર નથી કીધું વૈષ્ણવ ધર્મ કૃષ્ણનો કહી શકાય સ્વામિનારાયણ ધર્મ સ્વામિનારાયણ ભગવાનનો કહી શકાય પણ આધ્યાત્મ વિજ્ઞાન એ કુદરતનો કાનૂન છે કોનો કાનૂન છે જેનો ક્રિએટર કે ઓનર કોઈ છે નહીં આખા વિશ્વના તમામ ધર્મો જે આજે છે એ માત્ર શું થઈ ગયા છે ફોર્મેટ થઈ ગયા છે અને મેં કીધું કે હું ફોર્મેટની વાત કરતો એ મારો વિષય પણ અને ફોર્મેટની અંદર સમજાવી દઉં છું ફોર્મેટ કોણે કહેવાય એક ભગવાનનું ટાઇટલ હોય બધા ધર્મોમાં એક ગુરુનું ટાઇટલ હોય એક મંદિરનું ટાઇટલ હોય એક મંત્રનું ટાઇટલ હોય શાસ્ત્રોનું ટાઇટલ હોય વર્તમાન ગુરુ શિષ્યનું ટાઇટલ હોય રિચ્યુઅલ્સનું ટાઇટલ હોય અને સંસ્થાનું ટાઇટલ હોય અને શું કહું છું અને આ ફોર્મેટની હું વાત કરતો અને મારો વિષય પણ નથી મારો વિષય છે બિયોન્ડ ફોર્મેટ જેનું બેઝ છે લો ઓફ કુદરતનો કાનૂન શું કહે છે એ મારો વિષય છે કુદરત શું છે એ મારો વિષય છે કુદરતે ઉભી કરેલી અવસ્થા એ શું છે એ મારો વિષય છે શરીર અને આત્મા એ મારો વિષય છે કોઈ ફોર્મેટ એ મારો વિષય નથી કોઈ પણ વ્યક્તિને કોણે માનવું કોણે ના માનવું એ એનો ધાર્મિક વિષય છે આધ્યાત્મિક વિષય નથી અને આપણે વાત કરીએ છીએ આધ્યાત્મની ધાર્મિક નથી અહીંયા ઘણી ઇમ્પોર્ટન્ટ પાપ અને પુણ્યનું નથી અહીંયા ઘણી ઇમ્પોર્ટન્ટ મેળવવાનું કે ગુમાવવાનું નથી અહીંયા ઘણી ઇમ્પોર્ટન્ટ બાહ્ય પ્રગતિ કે બાહ્ય ક્રિયાઓની વાત અહીંયા વાત છે તમારી દ્રષ્ટિ શું છે કેવી છે ઉપયોગ કેવો છે અનુભવ કેવો છે તમે એ દ્રષ્ટિથી કેટલું અજ્ઞાન નાશ કરી શકો છો તમારી અંદર રહેલું એની વેલ્યુ છે મન વચન કાયની કોઈ ક્રિયા એ આપણો સબ્જેક્ટ નથી એટલે અહીંયા ઘડી છેલ્લા 15 વર્ષથી કે 20 વર્ષથી સત્સંગ રેકોર્ડેડ થાય છે પણ કોઈ વ્યક્તિએ અહીંયા ઘડી સામાજિક પ્રશ્ન પૂછ્યા કારણ કે આપણો સબ્જેક્ટ નથી ને સામાજિક પ્રશ્ન પર કોઈનું જીવન હોય નહીં પણ સામાજિક પ્રશ્ન એ આપણો સબ્જેક્ટ કારણ કે સબ્જેક્ટ સામાજિક પ્રશ્ન ઉભું થવાનું કારણ શું છે
रिलेटिव सत्य सोच है ने रिलेटिव सत्य इज इक्वल टू अज्ञान कर आपने सो कीधु ने अज्ञान नाश करो ये आपो गोल छे એટલે પછી ક્વેશ્ચન નથી શું નથી અજ્ઞાન નાશ કરવાનું છે પણ સેનાથી વિથ ધ હેલ્પ ઓફ લો ઓફ નેચર અથવા તો યુનિવર્સલ ટ્રુ સાયન્સ કોઈના વ્યૂ પોઈન્ટ થી આપણે અજ્ઞાન નાશ કરવાનું સનાતન સત્ય શું છે કુદરતનો કાનૂન શું છે એ સમજીને આપણી અંદર રહેલી રિલેટિવ વ્યૂ પોઈન્ટ વાળું અજ્ઞાન એને શું કરવાનું છે નાશ આ દ્રષ્ટિની વાત છે મન વચન કાયા યાપો સબ્જે લે તમારે વિચાર કેવા હોવા જોઈએ વાણી કેવી હોવી જોઈએ વર્તન કેવું હોવું જોઈએ એ આપણો વિષય નથી કારણ કે મન વચન કાયાની અવસ્થા માત્ર એટલે કુદરતી રચનામાં આપણો સબ્જેક્ટ હોય છે કે તમારા મન વચન કાયા કેવા છે પણ છે કુદરતી રચના પછી એની પણ ચોઈસ તો પછી એની વાત કરવાનો મતલબ શું એ બધી ધાર્મિક અને સામાજિક વાતો છે કેવી છે ધાર્મિક અને આધ્યાત્મિક વાતો ને આપણો સબ્જેક્ટ છે સ્પિરિચ્યુઅલ સાયન્સ આધ્યાત્મ વિજ્ઞાન એટલે આ વિજ્ઞાન હવે ધીમે ધીમે આજે છોકરો જે 30 વર્ષનો યુવાન કલકત્તાથી ફોન હતો એનો એને કીધું કે સ્વામીજી મેં તમારા સત્સંગ યુટ્યુબ ઉપર હજુ 4-5 સાંભળ્યા છે 4-5 નાની લીધે એને 8-10 વર્ષ થઈ ગયા 4-5 સત્સંગ મેં સાંભળ્યા છે તમારે પણ જે આટલા વર્ષોથી જે પ્રશ્નનું મને સોલ્યુશન નતું મળ્યું એ ખાલી સાંભળવાથી સોલ્યુશન મળે છે તેનાથી હજુ પ્રત્યક્ષ મુલાકાત થઈ એવા હજારો દાખલા છે કે જેની પ્રત્યક્ષ મુલાકાત વગર જીવનના બધા પ્રશ્નોનું સમાધાન કાયમી એને મળી જાય છે આ સ્પિરિચ્યુઅલ સાયન્સ નો પાવર છે કોનો પાવર છે આધ્યાત્મ વિજ્ઞાનનો પાવર છે કોઈ વ્યક્તિનો પાવર નથી અને આ વિજ્ઞાન દિવસે દિવસે વિશ્વની મહાન હસ્તીઓ મોટા મોટા ધર્મગુરુ અમે ગઈકાલે જ એક સાધ્વીજી સમુદાયને મળવા ગયેલા અને 15-20 સાધ્વીજીઓ અહીંયા પાર્ટીમાં છે એટલે બધાને હવે ધીમે ધીમે રસ જાગે છે અને સારું છે મને આનંદ એ વાતનો થાય છે કે ધીમે ધીમે વિજ્ઞાન એનું કામ કરી રહ્યું છે અને આ વિજ્ઞાનને ફેલાવવાનું કામ મહાત્માઓ તો નિમિત્ત છે કુદરત પોતે નિમિત્ત બનાવીને કામ કરી રહી છે શું છે સમજાય છે જય સચ્ચિદાનંદ સ્વામીજી આત્માનો અનુભવ કોને કહેવાય શું જ્ઞાન લીધા પછી 24 કલાકમાં આપણા જીવનમાં જે કઈ બને આખો દિવસ અને તેમાં કઈ રીતે ખબર પડે આ જ આત્માનો અનુભવ કહેવાય કારણ કે હું તો શુદ્ધાત્મા છું પણ અનુભવ શું એટલે જ્ઞાન લીધા પછી એટલે હું જ ના કરી સ્પેશિયલ આત્માનો અનુભવ એટલે કઈ ખ્યાલ આવે કે તમારો પ્રશ્ન છે કે જ્ઞાન લીધા પછી 24 કલાકમાં જ્ઞાન શબ્દ એવો આપણા મહાત્માઓના મગજમાં ફિટ થઈ ગયો કે જ્ઞાન વિધિથી જ જ્ઞાન થાય અને 24 તીર્થંકરે આવી જ્ઞાન વિધિ કરી નથી રામકૃષ્ણએ કરી નથી શ્રીમદ રામચંદ્રએ કરી નથી અને એ વખતે બી હજારો લાખો લોકો મોક્ષે ગયા છે યસ કે નો તમારા માઇન્ડ માંથી પેલા કાઢી નાખો કે જ્ઞાન વિધિ એ ઉદય કર્મ છે શું છે એ તમારો પુરુષાર્થ નથી અને આપનારો પુરુષાર્થ નથી બંને નો શું છે સંયોગ જ્ઞાન દ્રષ્ટિ કોને કહેવાય એ પ્રશ્ન પૂછાય જ્ઞાન વિધિ એ ઉદય કર્મ છે
કેટલાક કંઠી બાંધે છે, કેટલાક મંત્ર આપે છે, કેટલાક માળા મૂકે છે. બધી અલગ અલગ વિધિ વિધિ સાથે આપણે નિષ્ફળ નથી, દ્રષ્ટિ સાથે છે. કારણ કે જેવી દ્રષ્ટિ એવી સૃષ્ટિ. તમારી દ્રષ્ટિ બદલાય તો કામનું છે. શું કામનું છે? એટલે પહેલી વસ્તુ એ છે, પહેલી વસ્તુ એ છે કે આટલી સમજી જવાની કે મારી દ્રષ્ટિ બદલાવવી જોઈએ. શું બદલાવવી જોઈએ? કે હું શરીર છું. કે આપણી પાસે મુખ્ય બે પ્રકારનું અજ્ઞાન છે. આ જન્મ મરણના ચક્કર આપણે અજ્ઞાનતાને કારણે બંધાયેલા કર્મોથી ભટકવું પડે છે. શેના કારણે? અજ્ઞાનતાથી બંધાયેલા કર્મોને કારણે ભટકવું પડે છે. એટલે આપણો સેન્ટ્રલ પોઈન્ટ મન વચન કાયા નથી, અજ્ઞાન કાઢવાનો છે. આ પહેલો સબ્જેક્ટ. અને અજ્ઞાન દ્રષ્ટિમાં રહેલું છે, મન વચન કાયામાં રહ્યું નથી. મન વચન કાયા મિકેનિકલ છે. મિકેનિકલમાં જ્ઞાન ના હોય ને અજ્ઞાન ના હોય. મશીનમાં જ્ઞાન ના હોય ના હોય. આપણી દ્રષ્ટિમાં જેને જેનું નામ જ્ઞાની પુરુષ દાદા ભગવાને આપ્યું પ્રતિષ્ઠિત આત્મા, એના ત્રણ ચાર નામ આપ્યા. પ્રતિષ્ઠિત આત્મા કીધું, ભાવ કીધું, મિશ્ર ચેતન કીધું, અને ચોથું નામ મેં આપ્યું લાઈફ ઇગો. હવે ઇગો આ ચારે ચાર નો મિનિંગ એક જ થાય. આ પ્રતિષ્ઠિત આત્મામાં બે પ્રકારના અજ્ઞાન કેટલાય અવતારોથી આપણી અંદર સ્ટોરેજ થયેલા છે. હું કોણ છું તે અને કરે છે કોણ તે, આ બે પ્રકારના અજ્ઞાન છે. એટલે અજ્ઞાનનું શાસ્ત્રીય પરિભાષામાં નામ કહેવાય કે મિથ્યા જ્ઞાન અને મિથ્યા દર્શન. મિથ્યા જ્ઞાન શું છે? તો કે છે હું શરીર છું તે મિથ્યા જ્ઞાન છે. સમ્યક જ્ઞાન શું છે? તો કે હું શુદ્ધાત્મા છું તે સમ્યક જ્ઞાન છે. મિથ્યા દર્શન શું છે? તો કે છે આ મન વચન કાયા અને પાંચ ઇન્દ્રિયોથી દેખાતી દુનિયા, ક્યાં હું ચલાવું છું, ક્યાં તે ચલાવે છે, ક્યાં તેઓ ચલાવે છે, આ મિથ્યા દર્શન. આ મારું છે, આ તારું છે, આ તેઓનું છે, આ પણ મિથ્યા દર્શન છે. તો કે સમ્યક દર્શન શું છે? તો કે આ મન વચન કાયા અને પાંચે ઇન્દ્રિયોથી દેખાતી અનુભવાતી સમગ્ર સૃષ્ટિ એક કુદરતી રચના છે. તો આ સમ્યક દર્શન છે. સમ્યક જ્ઞાન અને સમ્યક દર્શન. પહેલા શું હતું? મિથ્યા જ્ઞાન અને મિથ્યા દર્શન. હવે આ સમ્યક જ્ઞાન અને સમ્યક દર્શનને આપણી દ્રષ્ટિમાં વારંવાર ફિટ કરીને સંજોગોમાં ઉપયોગ કરવાનો છે. તેમાં ઉપયોગ કરવાનો છે સંજોગોમાં. હવે તમે વિચાર કરો, એમને પ્રશ્ન સામાન્ય પૂછો કે આત્માનો અનુભવ એટલે શું ને આત્માનો અનુભવ કોણે કહેવાય? સમજાય છે? આત્માનો અનુભવ એટલે શું? આત્મા ના હોય તો તમારામાં અજ્ઞાન હોય. આત્મા ના હોય તો તમે શ્વાસ લઈ શકો. આત્મા ના હોય તો તમે વિચાર કરી શકો, બોલી શકો, ક્રિયા કરી શકો. આ બધું શેની હાજરીમાં થાય છે? આત્માની હાજરીમાં. નવા કર્મો પણ શેની હાજરીમાં બંધાય છે? બાંધેલા કર્મો ઉપયોગ પણ શેની હાજરીમાં છે? તો એ ના હોય તો આમાંનું કશું થઈ શકે? માટે એ છે શું કીધું? પ્રશ્ન એ થયો અનુભવ. અનુભવ ક્યારે થાય? જ્યાં સુધી તમારી પાસે મિથ્યા જ્ઞાન અને મિથ્યા દર્શનના પડદા કર્ટેન અનેક પ્રકારના છે, એ કર્ટેન જ્યાં સુધી છે ત્યાં સુધી બિહાઇન્ડ કર્ટેન શું છે એનો અનુભવ થાય નહીં. ફક્ત તમને વિઝન મળે. શું મળે? એમ દાદા ભગવાન દાખલો આપતા હતા કે આ ડબ્બીમાં હીરો છે એ બતાવી દીધો. બસ હવે તમારા લક્ષમાં રહી ગયું કે ડબ્બીમાં હીરો છે, મારે એને જોવાની જરૂર. એમ ખબર પડી ગયું કે હું મન વચન કાયાથી મુક્ત એવો શુદ્ધાત્મા છું. આટલું સમજાઈ જાય એટલે બહુ થઈ ગયું. આપણને ખબર પડવી જોઈએ, લક્ષ્ય રહેવું જોઈએ કે હું કોણ છું તે હું છું એ હકીકત છે. હું ના હોઉં તો એનું અસ્તિત્વ જ ના હોય, પણ હું છું એનો અનુભવ. પહેલી મગજમાંથી એક ભ્રાંતિ કાઢી નાખો કે મારે આત્માનો અનુભવ કરવાનો છે. આત્માને આત્માનો અનુભવ ના હોય અને જે શરીરને અનુભવ કોઈ દિવસ થાય નહીં, પ્રતિષ્ઠિત આત્માને પણ આત્માનો અનુભવ કોઈ દિવસ થાય નહીં,
નક્કી કરી નાખો. પેલા પ્રતિષ્ઠિત આત્માનું અસ્તિત્વ થયા પછી જ કેવળ જ્ઞાન થાય. આ બધી વાતો ફીડ કરવી પડશે, ગોળ ગોળ નહીં ચાલે. દુનિયામાં ગમે તે જાઓ, લોકોને જે કેવું હોય કે તમારી પાસે ભ્રાંતિ ના હોવી જોઈએ. શરીરની આત્માનો અનુભવ કરવાનો છે, પ્રતિષ્ઠિત આત્માનો અનુભવ કરવાનો છે. આ બે ભ્રાંતિ કાઢી નાખો. સમજાય છે? શરીર જળ છે, જળ અનુભવ કરી શકે છે. પ્રતિષ્ઠિત આત્માનું અસ્તિત્વ જ્યાં સુધી અજ્ઞાન છે ત્યાં સુધી તો એ આત્મા અનુભવ કરી શકે. એટલે વિચારો, કર વિચાર તો પામ, વિચારો તો ખરા. કોણ કોનો અનુભવ કરે? આત્માને આત્માનો અનુભવ ની જરૂર નથી. પ્રતિષ્ઠિત આત્માને જે રોંગ બિલીફ હતી, હું શરીર છું, એની રાઈટ બિલીફ થઈ ગઈ કે હું શુદ્ધ આત્મા છું. પ્રતિષ્ઠિત આત્માને પહેલા એમ જાણતું હતું અજ્ઞાનતાથી કે આ મન વચન કાય હું ચલાવું છું, આ માર્ગદર્શન કયા જે ભોગવે છે હું જ ભોગવું છું. સમજાય છે? હવે ભ્રાંતિ નીકળી ગઈ. હવે માર્ગદર્શન કાયની અવસ્થા માત્ર ચલાવનાર કુદરતી રચના છે. સમજાયું કે નહીં? એટલે તમારી બિલીફમાં, તમારી એટલે પ્રતિષ્ઠિત આત્મા બિલીફમાં હોવું જોઈએ કે હું કોણ છું. અને બીજું, આ માર્ગદર્શન કાયા અને પાંચ ઇન્દ્રિયોથી અનુભવાતી જે દુનિયા છે, વ્યક્તિ વ્યક્તિ વચ્ચે, વસ્તુ અને વ્યક્તિ વચ્ચે, એ બધું શું છે? કુદરતી રચના. બીજું, આપણે આ જગતમાં કશું મેળવવા આવ્યા છીએ? કશું ગુમાવવા આવ્યા છીએ? બોલો, આપણે આ જગતમાં કશું મેળવવાનું છે? કશું ગુમાવવાનું છે? જન્મ્યા પછી જે કઈ પણ મળે છે, માતા પિતા સહિત સાધન સત્તા સંપત્તિ દીકરી બધું, એ મર્યા મરતી વખતે તો મૂકી દેવાનું છે. બોલતા નથી બધા, તો પછી પ્રાપ્તિ કરવાનો પ્રશ્ન ક્યાં આવ્યો? અને ગુમાવવાનો પ્રશ્ન ક્યાં આવ્યો? લઈને આવ્યા નતા એટલે ગુમાવો નથી. જન્મ્યા પછી મળ્યું છે અને મરતી વખતે. આ કુદરતનો ક્રમ બધા માટે સરખો છે કે જુદો જુદો? તો પછી મેળવવાનો ગુમાવવાનો પ્રશ્ન રહ્યો? ખાલી પાપ પુણ્યના ખેલ છે. ખાલી મારી પાસે પૈસા નતા અને 5 લાખ રૂપિયા આયા તો મને થયો 5 લાખ રૂપિયા મળે. પછી 5 માંથી 25 થયા હતા, મારા પુણ્યથી સંજોગો ભેગા થયા, લક્ષ્મી મળી. હવે કુદરત કે છે મળી એ પણ તારા સંજોગો છે, પણ જાય તારા સંજોગો નહીં, પણ ના જવા ના જોઈએ. તો કુદરત કે તારું બોડી પણ લઈ લેવાનો છું. બોલતા નથી બધા, બોલતા શું શું રાખું છું બોલ. આ ક્રમ બધા માટે એક સરખો છે કે જુદો છે? તો એની અંદર ચોઈસ જ નથી આપણી પાસે. પછી એ વિચારવાનો સબ્જેક્ટ છે. એક વ્યક્તિ જન્મે અબજોપતિ હોય, એક વ્યક્તિ 50-25 વર્ષ પછી અબજોપતિ થાય, મા બાપ કમાય એટલે એક વ્યક્તિ 50 વર્ષે અબજોપતિ થાય પોતાની મહેનતથી, અને એક વ્યક્તિ 75 વર્ષે અબજોપતિ થાય. એક વ્યક્તિ પર જન્મે અબજોપતિ હતી, 25 વર્ષ પછી ભિખારી થઈ ગયું. એક વ્યક્તિ 25 વર્ષે અબજોપતિ થઈ, 50 વર્ષે ભિખારી થઈ ગયું. એક વ્યક્તિ 50 વર્ષે અબજોપતિ થયો, 75 વર્ષે ભિખારી થઈ ગયું. તો આવું જાવું એ પાપ પુણ્યના ખેલ છે કે આપણી બુદ્ધિ કે મહેનત છે? હવે પાપ પુણ્યના ખેલ એ આજનું રિઝલ્ટ છે કે ગયા અવતારનું? તેમાં આપણું આજે ચાલવાનું છે, તો એની અંદર ચાંચ ઉમેરવાની જરૂર ક્યાં છે? માટે કીધું આત્માનો અનુભવ એટલે બીજું કશું જ નહીં, સમય સમય તમારી દ્રષ્ટિમાં રહેલી અજ્ઞાનતાને નાશ કરો. કઈ અજ્ઞાનતા? હું કોણ છું તે, અને આ મન વચન કાયા અને 5 ઇન્દ્રિયો દેખાતી દુનિયા કોણ ચલાવે છે? ઘણા લોકોને એમ લાગે કે આ મન વચન કાયા છે એ કુદરતે મને આપ્યા છે, એ તો મારા છે, એનામાંથી પ્રીતિ પોતાપણું માલિકીપણું
જતો નથી. એના માટે મેં ક્લિયર કરી નાખ્યું છે કે મન વચન કાયા જન્મથી મોત સુધી એનો ક્રિએટર ઓપરેટર અને ડિસ્ટ્રોયર આ ત્રણે કુદરત છે. ક્રિએટર ઓપરેટર ને ઉત્પન્ન કરનારો ચલાવનારો નાશ કરનારો ત્રણે કોણ છે? એકદમ ક્લિયર સમજાયું છે કે કોઈ પણ થિંકર વ્યક્તિ સાયન્ટિસ્ટ પણ વાતને એક્સેપ્ટ કરવું જોઈએ, ધાર્મિક વ્યક્તિઓને થિંકર પીપલની વાત કરવું જોઈએ, એક્સેપ્ટ કરવું જોઈએ કે આ શરીરની ડિઝાઇન કુદરતે બનાવી. કોણ બનાવી? એટલે બધાની ડિઝાઇન સરખી જ છે. આ બધાની સિસ્ટમ કેવી છે? અંદરની એક જ સરખી છે. એટલે દુનિયાનો કોઈ પણ ડોક્ટર કોઈ પણ બોડીને તપાસી શકે, કારણ કે ડિઝાઇન પણ જો અલગ અલગ હોય તો. હવે એ ડિઝાઇન કેમ છે? મારે શું બનાવી? કુદરતે બનાવી. બોલો, ડિઝાઇન કુદરતે બનાવી. પછી આ આ જે સોફ્ટવેર માંથી આ હાર્ડવેર કોણે બનાવ્યું? કારણ કે આ હાર્ડવેર પંચ મહાભૂતોનું ગુણ, પૃથ્વી પાણી વાયુ અગ્નિ આકાશ, એ પણ કોના છે? સોફ્ટવેર એ કુદરતનું, હાર્ડવેર એ કુદરતનું. પછી આ આ હાર્ડવેર ને 100 વર્ષથી જીવતું રાખવા માટે હવા પાણી ખોરાક કોના? બોલો, કુદરતના. હવે આ 100 વર્ષ જીવતું રાખવા માટે હવા પાણી ખોરાક તો આપ્યા, પણ 100 વર્ષ જીવતું કેમ રાખે છે? તો કે કર્મો ભોગવવા માટે. તો ભોગવવાના કર્મોના સંજોગ કોણ આવશે? એટલે શ્વાસ બંધ કોણ કરશે? હવે તમારું ઓપરેશન ક્યાં છે મને કહો? હું કરું એ જ. અને કાઢવાનું શું છે? અમાર કોઈ જગ્યાએ ફોર્મેટની વાત આવે છે કે તમારે અમને ભગવાન માનવા પડે, અમને ગુરુ માનવા પડે, આ મંદિરને માનવું પડે, આ મંત્રને માનવું પડે, આ શાસ્ત્રને માનવું પડે, આ રિચ્યુઅલ્સને માનવું પડે છે? આ વિજ્ઞાન સમજવામાં કોઈ જગ્યાએ ફોર્મેટ આવે છે? આવે છે કોઈ જગ્યાએ? માટે કીધું કે આ યુનિવર્સલ ટ્રુથ સાયન્સ છે, ને વિશ્વના વિચારક લોકો હવે ધીમે ધીમે આ વિજ્ઞાન સમજવા માંડ્યા છે. આજે અરિહંત ચેનલથી જે આપણા ડેઇલી એપિસોડ જે થાય છે, આજે એનો આંકડો વ્યુઅર્સ તરીકે 3 લાખ પહોંચ્યો છે. વ્યુઅર્સ તરીકે એક વ્યુઅર્સમાં જોનારા કેટલા હોય તો ખબર નથી આપણને, પણ કનેક્ટ કેટલા થયા? 3 લાખ. તમને સમજાય છે? હજુ 1 વર્ષ થયું નથી પૂરું, 3 લાખ લોકો જોવે છે. આપણે તો કોઈ માર્કેટિંગ કરતા નથી, પણ જે જુએ છે ને સાંભળે છે એ બીજાને કહે છે, જે જુએ છે સાંભળે છે બીજાને કહે છે. આજે જેટલા લોકોના ફોન આવે છે, 90% ફોન એના આવે છે કે જે લોકો ટીવીમાં જુએ છે અથવા તો યુટ્યુબમાં જુએ છે. મને મળેલા નથી. મારા તો એક ફોલોઅર્સ છે, હું તો ગુરુ છું જ નહીં, પછી શિષ્યનો પ્રશ્ન ક્યાં છે? હું કહું છું હું તો સાયન્ટિસ્ટ છું, સ્પિરિચ્યુઅલ સાયન્ટિસ્ટ, અને તમને સાયન્ટિસ્ટ બનાવવા આવ્યો છું. એટલે આ ગુરુ શિષ્યનો પ્રશ્ન, એટલે ઘણા લોકો લાગે અહીંથી ત્યાં જતા રહ્યા અને ત્યાંથી અહીંયા આવતા રહ્યા, મારા માટે પ્રશ્ન, કારણ કે શિક્ષક નથી મારા. હું કહું જ્યાં જુઓ ત્યાં જાઓ, તમારી મરજી. સમજાય છે? અને તમારા ઉદય કર્મ એ મારો વિષય, મારી પાસે વિજ્ઞાન સિવાય કશું છે? રિચ્યુઅલ્સ અને ધાર્મિક વાતો સાંભળવી હોય તો જ્યાં જવું હોય ત્યાં તમે જઈ શકો છો, મુક્ત છો. શું છો? નો રિસ્ટ્રિક્શન એટ ઓલ, કારણ કે આ સંસ્થા નથી, પંથ નથી, વાળો નથી. સમજાય છે? પોતાને પોતાનો અનુભવ કરવાનો છે. શું કરવાનો છે? બસ. અને એના માટેનું આ જાગૃતિ છે, આ પ્રકાશ છે, આ વિજ્ઞાન છે. બસ. એટલે શુદ્ધાત્મા એ લક્ષમાં રાખવાની વાત છે, બીજો કોઈ અનુભવ થાય, પણ શુદ્ધાત્મા લક્ષમાં રાખો તો ધીમે ધીમે શરીર અને શરીર સાથે સંકળાયેલા બધા સંજોગો છે એ બધા ખરી પડે વૈરાગ્ય ભાવથી. શેનાથી? શરીર હોય ત્યાં સુધી હું શરીર છું, ત્યાં સુધી હું છે, પણ હું શુદ્ધાત્મા છું લક્ષમાં રહે, બસ એ વૈરાગ્યની શરૂઆત. હું શુદ્ધાત્મા છું અને શરીર નથી તો શરીર સાથેના સંજોગો પણ મારા નથી. બસ આ જ ધીમે ધીમે તમને ક્યાં લઈ જાય? વૈરાગ્ય તરફ. વૈરાગ્યનો મતલબ ત્યાગ નહીં, વૈરાગ્ય એટલે વેલ્યુ.
जीरो समझाए छे वैराग्य એટલે વેલ્યુ જીરો ભગવાન બે પુત્રો હતા તો વૈરાગ્ય કહેવાય મોક્ષે ગયા અને તમારે એક ના આવડતું મો હોય બાર ના આધારે મો નથી દ્રષ્ટિ ને આધારે મો છે વૈરાગ્ય છે બાકી તો ઉદય કર્મ છે અને ઉદય કર્મ એ કુદરતી રચના છે કુદરત નો કાનૂન ચોખ્ખું જ કહે છે જન્મ થી મોત સુધી મન વચન કાયા દ્વારા કોઈ પણ જીવ કોઈ પણ પ્રકારની શુભ અશુભ ક્રિયા કરે એના માટે 100% જવાબદાર નથી પણ એ કર્તા અને માલિક છે તો જવાબદાર છે પણ અને કર્તા અને માલિક નથી તો જવાબદાર પ્રશ્ન ક્રિયાનો છે જ નહીં પ્રશ્ન વાણીનો છે જ નહીં પ્રશ્ન વિચારનો છે જ નહીં પ્રશ્ન તમારી દ્રષ્ટિમાં મન વચન કાયા અને મન વચન કાયા દ્વારા થતી ક્રિયા ના તમે કરતા છો મન વચન કાયા થી જે પ્રાપ્ત થાય ના તમે માલિક છો મન વચન કાયા ના માલિક છો જો નથી મન વચન કાયા ને ચલાવનાર નથી તો મન વચન કાયા ની એક પણ ક્રિયા માટે તમે જવાબદાર પણ પણ માલિક ને કરતા છો તો કુદરત છોડશે પણ આ સીધો સાદો પ્રિન્સિપલ કેવો એમાં કઈ વેદ ભણવાના છે પણ આ સીધી વાતને એટલી ગોળ ગોળ ધર્મગુરુએ કરી નાખી કે સામાન્ય માણસ વિજ્ઞાન સુધી પહોંચી જ ના શકે જેમાં ફોર્મેટની એકે વાતની જરૂર નથી એ વિજ્ઞાન છે અને ફોર્મેટની જરૂર છે એ બધા ધર્મો છે અને ધર્મો આપણો વિષય નથી સાચો કે ખોટો સરખા કે ના સરખા પણ આપણો વિષય નથી જે માણસ જન્મે છે ધર્મ લઈને આવે છે અને જન્મે છે શરીર પાળે છે શરીર એને આત્મા સાથે શું લેવા દેવા સમજાય છે કે નહીં એટલે કુળ ધર્મ કહેવાય શું કહેવાય કુળ ધર્મ ને આપણે વાત કરીએ છીએ મૂળ ધર્મની મૂળ ધર્મ દ્રષ્ટિનો ધર્મ છે અને કુળ ધર્મ એ મન વચન કાયનો ધર્મ છે એ ઉદય કર્મને એ આપણી સ્વતંત્રતામાં આવતો જુદા પણ છે તો જે જ્ઞાન છે જેને લીધે આપણે આપણું અજ્ઞાન દૂર થાય તો એ જન્મની સાથે કેમ નથી આવતો કે એ જ્ઞાન એ થવા માટેના તમારા સંજોગો જોઈએ તમારી નિમિત્તતા જોઈએ ખુલી છે કે સમજણ પડી છે પણ તે પહેલા ન પડવાના કારણો માં તમે એમ કહો કે અજ્ઞાનતા નતો ઉદયકર્મ છે એ જન્મ થી જ્યાંથી માનો કે સમજણ આ થઈ આપણી બુદ્ધિ બાળકને મૂકી દો કે જ્યાંથી તમને સમજણ પડી કે આ મારું શરીર છે આ મારા અવયવ એ જ વખત થી કેમ એને સમજણ આ નથી પડતી એનું કારણ શું હોઈ શકે સંજોગો જ નથી સમજણ આપનારનો સમજણ આપનાર કેવા ભેગા થાય છે કે તો ધાર્મિક વાતો કરે કે સામાજિક વાતો કરે એટલે એનો અર્થ કે વ્યક્તિ વ્યક્તિ તે વખત નીચે કઈ હોય એને નિમિત્ત ના મળ્યા સંજોગો ના મળ્યા એટલે એને આ બે ડિફ
ડિફરન્સ કે હું શુદ્ધ આત્મા છે અને હું કોઈ ખબર ન પડી રાઈટ એટલે એના માટેના સંજોગો પ્રાપ્ત થવા જોઈએ તો રાઈટ રાઈટ એટલે એટલું ધ્યાન રાખવાનું કે આ જગતમાં જ્ઞાન તીર્થંકર આપે જ્ઞાની પુરુષો આપે કે જ્ઞાન સમર્થ પુરુષો આપે આ એક પ્રિન્સિપલ ધ્યાનમાં રાખજો કે જ્ઞાનનો વિષય જે છે આપવાનો એ ભ્રાંતિ છે જ્ઞાન ઉઘાડવું એની દ્રષ્ટિ આપે અંદર આપણા બધાની જ અંદર આત્મા જે બેઠો છે એ અનંત જ્ઞાન વાળો ઇનબિલ્ટ છે કેવો છે ઇનબિલ્ટ છે એને બનાવવાનો પણ એને ઓપન જ જોઈએ શું જોઈએ હવે કે જે ઓપન કેમ જોઈએ તો કે અત્યાર સુધી આપણે એટલા બધા રિલેટિવ સત્તાના આવરણો નાખી દીધા છે કે પેલું ખુલ્લું જ ના થાય એટલે એનો આ કોઈ પર અર્થ થયો કે આ જે સમજણ ઉગાડવાની કે જે છે એ બધાને માટે કોમન નથી ના જોઈ ને પણ એટલે એના માટે નિમિત્ત જોઈએ તમારો એ કોમન નહીં બીજ હશે અને પુણ્ય હશે તો ફળ આવશે બીજ હશે પુણ્ય ના હોય તો ફળ ના તો બી નાખ્યું હોય કે આ મને આટલા અવતારોથી ધર્મ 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 કરું છું આ અવતારમાં આટલા બધા ધાર્મિક વ્યક્તિઓનો જોયા ધર્મ પૂર્ણ જોયા પણ કોઈનું આધ્યાત્મિક ડેવલપમેન્ટ મને દેખાતું નથી અને મેં ધર્મને ફોલો કર્યો તો મારું આધ્યાત્મિક ડેવલપમેન્ટ મને ફીલ થતું નથી તો નક્કી આધ્યાત્મનો માર્ગ કોઈ જુદો હોવો જોઈએ એ પરમાત્મા કે રામકૃષ્ણમાં મને પ્રાર્થના કરીએ ભગવાન મને નેક્સ્ટ બર્થમાં મને એવા કોઈ અનુભવી જ્ઞાની પ્રાપ્ત થાવ કે જે મને સાચો મુક્તિનો માર્ગ બતાવે જે બિયોન્ડ ફોર્મેટ હોય હવે એને કુદરતી ભાવ થઈ જાય શું થઈ જાય શબ્દો આવા ના હોય શબ્દો ગમે તે હોય હું ખાલી આશયની વાત કરું છું પછી પાછી એની પુણે હોય તો ભેગા થાય આપણે બી ના હોય તો ભેગા થવું જરૂરી નથી કારણ કે જ્ઞાની પુરુષ દાદા ભગવાન કે ભાઈ આપણે 90% ભાવ કેવા કર્યા હોય કે સંસારની ભૌતિક વસ્તુઓ મને પ્રાપ્ત થાય એવા ભાવ કર્યા હોય અને છેલ્લે પછી બધી ભૌતિક વસ્તુ પછી 10% આપણે આધ્યાત્મની વાત માંગી તો 10%માં એ વાત તમને આધ્યાત્મની લેવલની વ્યક્તિ ભેગી થાય નહીં કે પસંદ જ નથી ભાવ સાચો છે હંમેશા કોઈ પણ વસ્તુ તમારે લેવી હોય એના ઇક્વલન તમારે અમાઉન્ટ સ્પેન્ડ કરવી પડે ને મારે કરોડનું મકાન જોઈએ તો 3 રૂપિયા આપવા પડે 5 કરોડ જોઈએ તો 5 કરોડ આપવા પડે હવે મારે કઈ કરોડ છે ને 5 કરોડનો ભાવ કરું તો કેવી રીતે એડજસ્ટ થાય કુદરતી તમારે સિલેક્શન થઈ ગયું કે આટલા જ વ્યક્તિ ને નાની પુરુષ મળ્યા આપતા પુત્રો બધા મળ્યા આ વિજ્ઞાની મળ્યા આ બધા તમારા પોઝિટિવ સંજોગો છે આધ્યાત્મ વિજ્ઞાન સમજ કમિંગ ઇવેન્ટ કાસ્ટ ધેટ શેડોસ બિફોર આજે દેવ કિંગ કહે છે મારે ડોક્ટર થવું છે પણ જવું પડે તો બાર મંદિર પાસ પણ આગળ જઈને ફેકલ્ટી પર લઈ જાય પછી એવી રીતે તમે આ સ્ટેપ મળે આધ્યાત્મ માર્ગે આગળ વધવાના એ તો બધી બહારની વસ્તુઓ છે આપણે બીજ રાખ્યું ત્યારે ફળ આવ્યું ને પછી એમના કહ્યા પછી આપતો પુત્રો ની વાત સાંભળી એ પણ બહુ ગમે હવે તમને આ વિજ્ઞાન મળ્યું હવે તમને ખ્યાલ આવે છે કે હું જે ખોલી રીતે તે આ છે એ ધીમે ધીમે મળે કમિંગ મેન કાર હવે તમે જે દિશામાં જવા માંગો છો તે મળી રહ્યું છે હવે તમે જેટલો પુરુષાર્થ કરશો એટલું તમારું જ્ઞાન ખુલ્લું થશે શું થશે અંદરનું સ્વાભાવિક જ્ઞાન અત્યારે જે તમને વાણી દ્વારા મળે છે એ બધું શ્રુત જ્ઞાન કહેવાય શું કહેવાય એ શ્રુત જ્ઞાન એ સ્વાભાવિક જ્ઞાનને ખુલ્લું કરવામાં સહાયક થાય જો તમે યોગ્ય પુરુષાર્થ સમજીને કરો તો સ્વાભાવિક જ્ઞાન તમારું પોતાનું છે ને શ્રુત જ્ઞાન એ તમારું પુણ્ય છે શું છે પુણ્યનું ફળ છે એટલે અત્યાર સુધી તો નથી જ ખબર આનું જેટલા બધા ખબર પડી કે
આગલા બધા જેટલા જન્મમાં તો એની ખબર નહીં જોઈતા ત્યારે આ લેવલ અત્યારે પહોંચે ને આ બિલકુલ ના થાય ને બિલકુલ ના થાય બિલકુલ ના થાય બિલકુલ ના થાય જવાબ રકમ ખબર પડે ને આગળ નથી મળ્યું કારણ કે આપડે જો રકમ એવી નથી જવાબ કે કેટલાય અવતારો થી આપણે ધાર્મિક જ હતા અને બીજું સામાજિક હતા આ બે વસ્તુ તો ઇનબિલ્ટ હિન્દુસ્તાનમાં બધાને હોય ધાર્મિક અને સામાજિક બધા હોય આધ્યાત્મિક બધા ના હોય છેલ્લા 15 વર્ષ કે 20 વર્ષ થી જાણે જાણતે સમજણ પડી કે સાંભળ્યું જાણવા મળ્યું એ ત્યારથી એનો ઉદય થયો એ માનવી નો જે કઈ વ્યક્ત એમ કેવાય ત્યારથી આપણો યોગ વાજ્યો કે આ સનાતન સત્ય સમજવું એનો યોગ વાજ્યો આપણી ભાવ હતી એની આજે ડ્યુ ડેટ આવી રૂપક માંગવા માટે હવે ધીમે ધીમે જેમ જેમ સાંભળતા જશો સમજતા જશો ઉપયોગ કરતા જશો અનુભવ કરતા જશો એમ એમ તમારું પોતાનું જ્ઞાન દર્શન શું થશે ખુલ્લું થતું જશે આધ્યાત્મ માર્ગની અંદર એક વસ્તુ ધ્યાન રાખવાની આપનાર અને લેનાર બંને નિમિત્ત છે અને બંને ઉદય કર્મને આધીન છે પણ એમના નિમિત્તે જે મને દ્રષ્ટિ મળી એનો ઉપયોગ કરીને મારી અંદરનું અજ્ઞાનનું નાશ કરું જયારે શક્તિ માંગવાની વાત આવે ત્યારે ફોટો કે મૂર્તિ યાદ આવે મારી બધી વાતો છે ને તમારી ભ્રાંતિ ને કકડ ભૂસ કરી નાખશે શું કરી નાખશે સમજવી પડશે કે નહીં ભ્રાંતિ કેમ વિચારશે અને ભ્રાંતિ તમારી પ્રગતિ તમને પોતાને ફીલ નહીં થાય એટલે આટલા વર્ષો સુધીમાં શું મારી ફીલિંગ કરશું એમ થાય કે દાદા કેમ વહેલા ના મળ્યા જો વહેલા મળ્યા મને 50 વર્ષે મળ્યા ને મને 25 વર્ષે મળ્યા હોય તો પ્રગતિ ઘણી સારી એવી થઈ શકી હોત એટલે એનું કારણ શું એનામાં એ તમારી એ તમારું રિલેટિવ કેલ્ક્યુલેશન છે એવું ના માનો તમને 15 કે 20 અવતાર પહેલા તીર્થંકર મળેલા જ હતા સ્વામીજી આપણે પ્રશ્ન એ નથી શું કહેશો આપે હમણાં વાત કરી એ પ્રશ્ન એ છે જ નહીં તમારી અંદર જો અવેરનેસ નહીં હોય તો સામે તીર્થંકર તો કશું ના કરી શકે એટલે એ ઉઘાડ પડી ગયો જે તમારું બીજ પડ્યું અને નિમિત્ત પડ્યું તો જ કામ થશે વગર બીજે નિમિત્ત પડેલું કઈ કામ નહીં થાય બરાબર છે એટલે જે કીધું કે મારી ની ધર્મપત્ની અહીંયા કેમ છે નિમિત્ત આવું મોટું હતું એ તો હવે તમે અત્યારે સત્સંગમાં બધા આવીએ છીએ ત્યારે ખબર પડે છે કે એમને એ મારું કેવું કેવું છું અને કવિરાજે કીધું પાડા ને ભેદ ભણાય ત્યાંથી આપણે સમજી લેવાનું
કે આપણી મેચ્યોરિટી એને ખુલ્લે આમ કહ્યું છે, ખાઈ જેમ નથી કહ્યું. જેને કારણે આપણી મેચ્યોરિટી પ્રગટ ના થઈ, જયારે જયારે કોઈ પણ અનુભવી પુરુષ દેખાયો ને ત્યારે એની વિરાજના જ કરી વોર્નિંગ આપે છે. પરંપરા છે, અનુભવી નહીં ભેગો થાય, ચોપડી વાળા ભેગા થશે. એ તમે વિરાધના કરી તો કેમ ના ભેગા થાય? દાદા ના કઈ મામા ની કુળ માં કેમ ના પામું? એ તો પ્રત્યક્ષ હતા ને, એટલે પ્રશ્ન બિસ્ટર્ન નો નથી, અંતર નો નથી, આ સમજવાનું છે. મેં એવો પડદો નાખ્યો તો કે બાજુમાં હોય તો એ ના જઈ શકું, એ પડદો મારો છે, બીજા કોઈ નો વ્યક્તિગત નું જાતે થઈ આ સત્સંગમાં આવ્યા પછી કે જો કોઈ ભેગા થયા તો વિનંતી દાદા ભેગા થાય ત્યાર પછી ખબર પડે છે મારું કેવું લાગે. તમને સંજોગ એથી ભેગા થયા જો આજે જો આ વિજ્ઞાન ના વાપર્યું હોત તમે તો આજે તમારા માટે ફોર્મેટ જ હતું, બોલતા નથી. આજ ભગવાન, આજ ગુરુ, આજ મંદિર, આજ મંત્ર, આજ ચોપડીઓ, આજ વર્તમાન ગુરુ શિષ્ય, આજ રિચ્યુઅલ, આજ સંસ્થા, આજ હતું તમારી પાસે દાદા મળ્યા પછી, પણ આજ હતું ને, ફોર્મેટ જ હતું. એ વિજ્ઞાની હતા પછી નહીં, પહેલા એ મળ્યા પછી ફોર્મેટ જ હતું. એ પછી બધા પાસે ત્યારે ફોર્મેટ જ છે, સાયન્સ છે ક્યાં કરે. ફોર્મેટ એટલે યુ ફોલો ધ ફોર્મેટ એન્ડ નોન ફોર્મેટ કે સાયન્સ એટલે યુ ગો બિયોન્ડ ફોર્મેટ. દાદા ભગવાને ફોર્મેટ નથી આપ્યું, એમના ગયા પછી ફોર્મેટ થઈ ગયું, ધેટ ઇઝ ઇમ્પોર્ટન્ટ. મહાવીરે ફોર્મેટ નથી આપ્યું, કૃષ્ણએ ફોર્મેટ નથી આપ્યું, શિવે ફોર્મેટ નથી આપ્યું, અત્યારે એનો માર્ગ ફોર્મેટ થઈ ગયો, ધેટ ઇઝ ઇમ્પોર્ટન્ટ. અને આજે માર્ગ તમે ફોલો કરો, તમે કોણ ફોલો કરો છો? ફોર્મેટ ને. મેં કઈ સમજાય, ફોર્મેટ થઈ ગયો પછી સાયન્સ ની વાત નહીં કરવાની. ત્યાં ધર્મ છે, આમ કરવાથી પાપ થાય, આમ કરવાથી પુણ્ય થાય, અને આ ક્રિયા કરો તમારી પ્રગતિ થશે. આ આખો સબ્જેક્ટ જ બદલાઈ ગયો, ધાર્મિક થઈ ગયો. વિરોધી નથી, હું કહું છું ફોર્મેટ માં સાયન્સ નથી, એમ કહું છું. આખી દુનિયા ફોર્મેટ થી ચાલે, ફોર્મેટ નું ઉગાડણ તમારે આગળ ને અમને થાય, અમારા પુણ્ય અથવા જે કઈ હશે તારે થયો નહીં તો નહીં થાય. આ તો આ તો એવું છે કે કોઈના નિમિત્તથી વાત નીકળે, અમારું વિઝન હોય પણ નિમિત્ત વગર ખુલ્લું ના થાય. આ તો ફોરેનની અંદર ન્યુક્લિયર સાયન્ટિસ્ટ ભેગો થયો અને ન્યુક્લિયર સાયન્ટિસ્ટ જ્યારે પ્રશ્ન પૂછ્યા અને જે જવાબ નીકળ્યા એના આધારે આ શબ્દો નીકળ્યા છે. સામાન્ય મહાત્માઓના આધારે નથી નીકળ્યા, એના નિમિત્તે નીકળ્યા. એને પ્રશ્ન પૂછ્યું કે વોટ ઇઝ ધ ડિફરન્સ બિટવીન ભૌતિક મટીરીયલ સાયન્સ અને સ્પિરિચ્યુઅલ સાયન્સ, આ બંનેમાં ડિફરન્સ શું છે? ત્યારે મેં કીધું કે મટીરીયલ સાયન્સ જે છે એ પાંચ તત્વો ઉપર આધારિત છે અને સ્પિરિચ્યુઅલ સાયન્સ છે
એ છ તત્વો ઉપર આધારિત છે. બંનેમાં પાંચ તત્વ તો કોમ છે. તમે જે પાંચ તત્વોને એક્સેપ્ટ કરો છો, પાંચે પાંચ તત્વોને સ્પિરિચ્યુઅલ સાયન્સ એક્સેપ્ટ કરે છે. ધેર ઇઝ નો ડિફરન્સ બિટવીન ફાઇવ એલિમેન્ટ્સ. પણ તમે આત્મા તત્વોને એક્સેપ્ટ નથી કરતા. માટે તમારું ભૌતિક છે અને હું પાંચ તત્વો વચ્ચા આત્માને એક્સેપ્ટ કરું છું એટલે સ્પિરિચ્યુઅલ છે. પણ તમારી ને મારી વચ્ચે કોઈ સ્થૂળ માં ડિફરન્સ નથી. સમજાય છે કે નહીં? એટલે એને વાત કહેશે કે દુનિયાના કોઈ પણ ધર્મ ગુરુ એ ક્યારે આવી વાત કરી નથી. બધા એમ જ કે ધર્મ ને વિજ્ઞાન જુદું, ધર્મ ને વિજ્ઞાન જુદું, એમ જ કહે છે ને બધા. આ પહેલી વખત એને ખબર પડી કે આધ્યાત્મ વિજ્ઞાન ને ભૌતિક વિજ્ઞાનમાં કોઈ ફંડામેન્ટલ ફેર નથી. પાંચ તત્વોમાં ખાલી એક જ તત્વમાં ફેર છે. અમે આત્માને બિલીવ નથી કરતા, એ લોકો બિલીવ કરે છે. તો સ્પિરિચ્યુઅલ થઈ ગયું ને આત્માને કાઢી નાખો તો ભૌતિક વિજ્ઞાન છે. સમજાયું કે નહીં? આજે દુનિયાના જે લોકો આત્મા નથી માનતા એ બધા ભૌતિક વિજ્ઞાનમાં જ છે. જે લેવલનું હોય તે એ લોકોના ધર્મો પણ ભૌતિક વિજ્ઞાન કહેવાય. ભૌતિક એટલે પાંચ ઇન્દ્રિયના વિષયોનું વિજ્ઞાન. સમજાયું? હવે આપણે શું કીધું કે આ ભૌતિક વિજ્ઞાન અને આધ્યાત્મિક વિજ્ઞાનમાં ખાલી એક જ એલિમેન્ટ્સનો ભેદ છે. બીજું એને પૂછ્યું કે દુનિયાના આટલા બધા ધર્મો છે, વોટ ઇઝ ધ ડિફરન્સ બિટવીન ઓલ રિલિજિયન ઓફ ધ વર્લ્ડ એન્ડ સ્પિરિચ્યુઅલ સાયન્સ? આ બંનેમાં ડિફરન્સ શું છે? યુ આર ટોકિંગ અબાઉટ ધ સ્પિરિચ્યુઅલ સાયન્સ એન્ડ વોટ ઇઝ ધ ઓલ રિલિજિયન ઓફ ધ વર્લ્ડ? આ બંનેમાં ડિફરન્સ શું છે? વોટ ઇઝ ધ ફંડામેન્ટલ ડિફરન્સ? પાયાનો તફાવત. સમજાયું? ત્યારે મેં કીધું કે ઓલ ધ રિલિજિયન ઓફ ધ વર્લ્ડ પણ એ જ ઓફ ફોર્મેટ. બધા ધર્મો દુનિયાના ફોર્મેટને ફોલો કરે છે. ટાઇટલ બદલી નાખો, ફોર્મેટ એક જ છે. અને હું જે વાત કરું છું સ્પિરિચ્યુઅલ સાયન્સ એ બિયોન્ડ ફોર્મેટ છે. એ ફોર્મેટ નથી આવતો. આ એને આશ્ચર્ય લાગે એટલે એના નિમિત્તે આ વાત નીકળી. કોઈ પૂછનાર હોવો જોઈએ ને. દાદા ભગવાન શું કહેતા? મને સાયન્ટિસ્ટ ભેગા કરો, મારે સાયન્સ આપવું છે. કારણ કે એનું લેવલ ઓફ અન્ડરસ્ટેન્ડિંગ છે એટલે એ પૂછે તો એના નિમિત્તે જવાબ એવો નીકળે છે. નાની નાની વાતોમાં જે સાયન્સ મળ્યું છે એ લોકોને બહુ હેલ્પફુલ થાય છે. આજે કેટલાય લોકો યંગ જનરેશન બચારા કંટાળી ગયા છે ધર્મથી. કે કટ્ટરતા શબ્દો દ્વારા વ્યક્ત કરવામાં આવી. અહીં તો ના જવાય, અહીં તો આવું છે, અહીં તો આવું છે. બીજી બધામાં જેમ ક્રિશ્ચન દર રવિવારે ચર્ચ માં જાય, મુસલમાનો તો નમાજ પડે જ, આ તો આવું કરે. હિન્દુ આપણા ધર્મમાં કોઈ એવું નથી કે આ આ જવાનું આમ કરવાનું તેમ કરવાનું. બધા અત્યારે જુદી જ રીતના છે. એટલે એ સંસ્કાર જે આપણે હિન્દુ ધર્મના આપવા પડે મા બાપ હોય કે સમાજ, એ નીકળી ગયા છે અત્યારે. જો તમે જે વાત કરી એ તમે સાંભળેલું ને વાંચેલું હશે, આઈ એગ્રી વિથ યુ. તમે ફેક્ટને જાણો, ફેક્ટને તમને કદાચ ખ્યાલ હશે જ કે વિશ્વની અંદર અનેક દેશોમાં ચર્ચો વેચાય છે. યસ કે નો? કેટલા મંદિરો વેચાય છે? એ તો અત્યારની પોઝિશન એવી થઈ છે. મારું ઇન જનરલ કહેવાની વાત છે. ના પણ મંદિર ચર્ચો કેમ જોવા પડે? એ તો 500 1000 જૂના ચર્ચો
if the people they are going there and worship there, why they sell it? But because of it is unused. So they have to sell. कोई मंदिर वेचवा काढ़ू અને મંદિર તો બને કરે છે એટલે ફેરન નતા બધે છે વેચવા કાઢ્યું એમ ઇફ ઇટ ઇઝ અનયુઝ તો પછી વેચવું વેચવું પડે હુ કે હું મેનેજ ઇટ કોણ મેનેજ કરે છે જો યુઝર ના હોય હા ઓછો મત તો યુઝ હોય છે કે આઈ એગ્રી વિથ યુ પણ યુઝ નથી એવું નથી છે સમજાય છે ઓછો મત તો હોય શકે બધું બની શકે હિન્દુ ધર્મ તો હિન્દુ હિન્દુસ્તાનના બધા ધર્મો બહુ ગ્રેટ છે અને બહુ જ માસ ઓફ પીપલ એને ફોલો કરે છે એટલે એની કોઈ આશ નથી આવવાની સંખ્યા ઓછી બધી થાય એવું બની શકે પણ હિન્દુ ધર્મ એ ફેસ્ટિવલનો ધર્મ છે અને બધા ધર્મના નીતિ નિયમો ના બધા પ્રસંગો આયા જ કરે છે એટલે ધર્મ તો એક્ટિવ રહેશે અને હજારો લાખો લોકો એમાં દરેક ધર્મના ધર્મગુરુ ડોનેશન પણ આપે છે એટલે ચાલવાનું જ છે એટલે બહુ પ્રશ્ન નહીં આવે પ્રશ્ન ક્યારે આવશે કે હવે પછીની જે જનરેશન છે એ પછીની જે જનરેશન અત્યારના 5 10 15 વર્ષ પછી જે યંગ થશે એ લોકો જે ઇલેક્ટ્રોનિક્સ મીડિયાથી નાની ઉંમરથી મેચ્યોર થયા છે 2-5 વર્ષના અત્યારના છોકરાઓ જે ઇલેક્ટ્રોનિક્સ મીડિયાથી મેચ્યોર થયા છે એ લોકોને આ બધી વસ્તુ 25 વર્ષ પછી આપણને ખબર પડશે ખ્યાલ આવી ગયો ખબર પડશે કે એ લોકોને મટીરિયલમાં ભૌતિક વસ્તુમાં રસ છે ઇલેક્ટ્રિક ને ઇલેક્ટ્રોનિક્સમાં રસ છે આ બધી વસ્તુમાં રસ નથી પહેલેથી રમકાણી વૃત્તિ વાળી છે એટલે એ ધર્મ ની અંદર ગમે એટલું થતું હશે આપણે એમાં ટીકા કે પ્રશંસાનો પ્રશ્ન નથી પણ એ કોમ્યુનિટી એ પ્રમાણે બિહેવ કરવાની ગમે ત્યાં જાય તો એની એની એટીટ્યુડ જ એવી છે એટલે તો એ અંડર મેચ્યોર છે સમજાય છે કે નહીં એની એટીટ્યુડ ને કારણે એની થોટ્સ ને કારણે એની વિચારધારાને કારણે જે આર નોટ કમ આઉટ ફ્રોમ હિઝ ફંડામેન્ટલ થોટ જે બેઝિક થોટ્સ છે લોકો જડતાના જે પરિસ્થિતિના આગળ ઉભા થયા છે એમાંથી બહાર ના થયા એટલે પછી આ થઈ ગયું આપણે એમાંથી જેને જો બહાર નીકળવા માંડે ના મારું કેવું શું છે કે એ લોકો જે સિરીઝની એમની વૈજ્ઞાનિક એમનીમાં ઉપતે કોઈ જુદી છે પણ નાના છોકરા માંડીને ફેમિલીમાંથી બધા જતા જાય ક્રિશ્ચિયનમાં દર રવિવારે મા બાપ સાથે બધા છોકરાઓ જાય જૈનોમાં એક હજી પ્રથા આજની તારીખમાં છે ઘણા કે સવારે જ્યારે દર્શન કરીને જાય ભલે પૂજા પાઠ ન કરે તો કાંઈ પણ બીજી બધા જેટલા આપણા બધા જે હિન્દુમાં જે છે એમાં એ બધી લુપ્ત થતી જતા જ નથી કોઈ એટલે જે સંસ્કાર જે પડવા જોઈએ અને બહારના સંસ્કારો બધા હાવી થવા માંડી ગયા છે એટલે આ બધું કે જનરેશન લે તો બચ્ચા અમીર વેન કાર દેર સેડોસ બિફોર આ બધા સંજોગો બધા આ બધા છાપામાં ડીમાં બધા કૌભાંડો આવે છે ને એ જન જનરેશન ને રસ ઓછો પડે છે ના પણ જનરેશન કે તો સા ઇસ્લામમાં છે અને પહેલામાં છે યહૂદીઓમાં છે એ જનરેશન કેટને વાત નથી કરતો હું શું કહેવા માંગુ છું કે અત્યારે જે રીતના બધા વાતાવરણ જે દેખવા મળે છે આપણને ધર્મગુરુઓના એનાથી યંગ જનરેશનને ના ગમે મા બાપ સંતાન કરતા હોય પછી આ કૌભાંડ આવે તો ગમે પછી કોઈ ના ગમે એમ તો ઇટ ઇઝ ઓકે સ્વામીજી આપ કરીને જવાબ યા એનાથી આપણે એવી વસ્તુ કઈ પડે છે જેનાથી આપણે એન્કરેજમેન્ટ મળે એમ આગળ કામ કરવાની આપણે બધું ને બધું વિજ્ઞાન નો ઉપયોગ કરી શકીએ આપણે કઈ તો અનુભવ થવો જોઈએ ને સમજવાથી શું બેનિફિટ થાય છે દુનિયા સાયન્સ સમજવાથી મોટા મોટો બેનિફિટ થાય છે જે રોંગ બિલીફ છે એ ખલાસ થાય છે શું થાય છે આ રોંગ બિલીફ ખલાસ થાય છે એટલે માલિકી ભાવને કરતા ભાવ મોળો પડે છે અને માલિકી ભાવને કરતા ભાવ મોળો પડે તો ભીખ અને ભય મોળા થતા જાય ભીખ અને ભય ખલાસ થતા જાય તો દેહાધ્યાસ ઘટે
તો પછી આત્માની કુમારી પ્રગટ થાય અને આત્માની કુમારી પ્રગટ થાય એટલે તમને અધ્યાત્મ માર્ગે આત્માના અનુભવ માટે આ અજ્ઞાનને નાશ કરવાનું બળ વધારે મળે. બરાબર. આત્માની શક્તિ કઈ નથી જવાની છે. બરાબર. પણ આત્મા તરફનો ઝુકાવ એ અજ્ઞાન નાશ કરવાની શક્તિ પહેરે છે. ને આત્મા તરફનો ઝુકાવ ના હોય તો તમને આ સંસારમાં આમ કરું આમ કરું આમ કરું એમાં જ રસ છે. બરાબર. તમે જેટલી અવેરનેસ વધારશો આ બધું બાય પ્રોડક્ટ આ જાગૃતિ તમને રિઝલ્ટ આપે. સમજાય છે? એટલે અમે અમે તો બધાને સામેથી કહી દેશે કે ભાઈ તમને વિજ્ઞાન પસંદ પડે તો વેલકમ, ના પસંદ પડે તો મુક્ત રીતે તમારે જ્યાં જવું હોય ત્યાં જાઓ. પણ તમારા મગજમાં ભેળસેળ ના કરશો, નહીં તો અહીંના નહીં રહું ત્યાં ના નહીં રહું. કારણ કે એક વાર વિજ્ઞાન ની વાત સાંભળશો ને એક વાર રિચ્યુઅલ્સ ની વાત સાંભળશો તમને પસંદ ઉભું થશો. ને ઘણા તો હું કહી દઉં છું પર્સનલી ના આવે એટલે કે રોગ બીજાનો દવા મારી પાસે લેવાનો છે. એટલે તમને વિજ્ઞાન ની સંબંધિત કોઈ પણ પ્રશ્નો આન્સર આપવા તૈયાર છું. કારણ કે મારો સબ્જેક્ટ છે પણ ક્રિયાકાંડ ને મારો સબ્જેક્ટ અને તમારા બધા પ્રશ્નો ક્રિયાકાંડ ઉપર છે. યસ કે નો? આધ્યાત્મિક માને અને મનાવનારે અને બધા માનનારાઓને પાછો આનંદ હોય. બહુ સરસ વાત થઈ કે છે. સમજાય છે? કારણ કે ત્યારે ખ્યાલ આવે કે લેવલ ઓફ અન્ડરસ્ટેન્ડિંગ તમારું શું છે. પણ એના લેવલ પ્રમાણે બરાબર છે. સમજાય છે? એટલે અમને અમારે આ પ્રશ્ન જ નથી. તમે હમણાં કીધું ને કે ભાઈ જ્યારે જ્ઞાન મળ્યું ત્યાર પછી તમે શરૂઆત કરી કે ભાઈ હવેથી હું શુદ્ધાત્મા છું. પણ એની પહેલા તો અણસમજણથી ઘણું બધું વાળી લીધું. તો નેક્સ્ટ વર્ગમાં તો તમને એ રીતે ભેગું થશે મિક્સ. પેલું લેસન તમે 20% કર્યું, પેલું લેસન તમે 80% ભાગ લીધું. પણ એ તમે જેવું કહો કે જ્યારે જ્ઞાન થાય છેલ્લા શ્વાસ સુધી તમારો પેપર તમારા હાથમાં છે તો એ બધું ડિલીટ કરી દીધું. નેટ પર પરફેક્ટ ના આવું જોઈએ. કહો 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 તમારો પ્રશ્ન છે ને ટેકનિકલ પ્રશ્ન છે. એવું છે કે મેં હું 70 વર્ષ સુધી ગરીબ રહ્યો અને 71મા વર્ષે લોટરી લાગી એટલે 70 વર્ષનું દુઃખનું શું કરવાનું મારે? પણ તમારી મેચ્યોરિટી આપશે. પૂજા કરું મંદિરમાં જઉં. પણ જો એ કેરી ફોરવર્ડ થતી હોય તો આજે તમને એનો અફસોસ ના રહે એના માટે એક સામાજિક આશ્વાસન આપે. છેલ્લા શ્વાસ સુધી તું ડિલીટ કરી શકીશ પણ નેટ પર તો લેસન આવે જ છે. તો કાં તો એ એન્કરેજ કરવા માંડે છે. આપણા આધ્યાત્મ વિજ્ઞાનમાં
अध्यात्म विज्ञान के अंदर अज्ञान ने काढ़वाने पुरुषार्थ मानवामां आवे छे, सामयिक प्रतिक्रमण ने उदय कर्म मानवामां आवे छे। सो के तो अने आपणे बात करीए छे पुरुषार्थ ने उदय कर्म ने करता है नहीं, समझाय छे? कोई ने अतिक्रमण थयु होय अने प्रतिक्रमण करवु होय तो प्रश्न साइंस पर नथी, एना उदय कर्म उस परफेक्ट शब्द प्रतिक्रमण नी वात नहीं, जे मिक्स्ड लाइफ आपणे जीवी रहे के माफी मांगवानी तो मारे केवो तो पड़े छे, तो मिक्स्ड लाइफ आपणे अर्ध समझण थी जीवी ने हाले। हां बराबर, आ टाइमे मने तमारो ज्ञान 110% कम्प्लीट ફિક્સ છે કે ભાઈ અમારી કોઈ હલાઈ શકે એમ નથી, તો જૂનો એક્ચ્યુઅલી ઓટોમેટિક ડિલીટ થઈ હોય અથવા તો એ વાતને હું સાચી માનું તો નેક્સ્ટ બર્થ લેસન પૂરું થઈ જોઈએ કે જે ભી એ ચડતા એલોનો જૂનો ગુણ હોય એ રીતે એનો મોક્ષ થઈને એક આદિ કરે એનું પૂરું થઈ જાય। આ આ આ જે તમારું પ્રેઝન્ટેશન છે ને એને ધાર્મિક પ્રેઝન્ટેશન કહેવાય, કેવું કહેવાય? ધાર્મિક। ઋષભદેવ ભગવાન હોય કે સિમંદર સ્વામી, એટલે પ્રશ્ન પણ સકે મન વચન કાયની ક્રિયા સાથે સાયન્સ ને કન્સર્ન નથી, એટલે તમે નેક્સ્ટ પરથી અંદર 25 વર્ષ સુધી 30 વર્ષ સુધી 40 વર્ષ સુધી બધા ઉદય કર્મ ને આધીન તો ભોગવશો, તો પણ તમારો ઉદય કર્મ છે, પણ દ્રષ્ટિમાં જે સાયન્સ હશે ધેટ ઇઝ ઇમ્પોર્ટન્ટ, અને એ સાયન્સ ની જે મેચ્યોરિટી છે ત્યાંથી અપગ્રેડ થવાની પ્રક્રિયા છે, એ 40 વર્ષ પછી શરૂ થઈ જાય, પણ 40 વર્ષ સુધી તમારું પેલું જે લઈને આવેલું સાયન્સ ડેવલપમેન્ટ એ તો રહેવાનું, પણ ઉદય કર્મ પણ બદલાશે નહીં। હા મતલબ કે તમારે જે જો પણ ઉદય કર્મને શું વાંધો છે એમ પૂછું છું, કઈ વાંધો નથી, આપણે ઇમ્પોર્ટન્ટ અજ્ઞાન કાઢવાને આપું છે કે પ્રકૃતિ બદલવાને આપું છે? હું તો એવું માનું છું કે તમે જે મને જ્ઞાન આપ્યું કે જે સમજણ આપી કે આ ટાઈમે કોઈ હલાઈ શકે એમ નથી, ને મને એમાં પાડું કે ના પાડું 110% વિશ્વાસ છે બરાબર, પણ જે જૂનું પેન્ડિંગ છે એને હું એમ કહું હું આજે ના આજે મજા માણી લઉં તો એ લઈ મને મારે રાહ જોવી જ પડશે, હું એવું કહેવા માંગુ છું। એ તો બરાબર છે, એટલે તો પેલો શબ્દ એક આત્મસન રૂપે થઈ જાય કે તમારી પાસે આત્મા છે ત્યાં સુધી તમે જૂની કરેલી ભૂલોને ડિલીટ કરી શકો, એક આશ્વાસન રૂપે વાત સમજી લઈએ, એ આશ્વાસન માટે બરાબર છે, આમાં શું થાય કે એ આશ્વાસન વાળો શબ્દ આજે હું તમને આશ્વાસન રૂપે આપું પછી એ મેથડ થઈ જાય, પછી એ મેચ્યોરિટી જ્યારે આવે ત્યારે એ અણ ના પછી એ મેથડ થઈ જાય। તમે બોલો છો એવા તમારા ક્યાં મગજ દોડાવાનું, તમે સમજ્યા નહીં પડે હું બોલું એટલે લાખો લોકો ફોલો કરે કે નહીં, કેમ આમ કરો તમે? હા એ બરાબર, તો મારાથી તો ના બોલાય, તમારે જે બોલવું હોય બોલો, મારાથી ના બોલાય, આઈ એમ રિસ્પોન્સિબલ યુ આર નોટ રિસ્પોન્સિબલ, હું એક વાર કહીશ કે પછી તમારું પુરસાર છે પછી હું પછી લાખ વર્ષ થશે જો ભૂલ પણ કરી મેં કરી તમે નથી કરી બરાબર, મારા મોડામાંથી નીકળ્યું પછી લોકો ફોલો જ કરવાના ને બ્લાઇન્ડલી, પ્રશ્ન પ્રિન્સિપલ નો છે, પ્રશ્ન રિએક્ટિવ સત્ય નો નથી, એટલે તમે એટલે બધું તમે જે વાત કરો છો એ ધાર્મિક લેવલ ની છે, કયા લેવલ ની છે? સ્પિરિચ્યુઅલ લેવલ ની નથી, પ્રાયશ્ચિત શબ્દ ધાર્મિક છે એમ કહું છું બરાબર, અને પ્રાયશ્ચિત શબ્દ ની ઉત્પત્તિ ભય થી થયેલી છે, બિલકુલ પછી એના આધ્યાત્મ સાથે શું લેવા દેવા છે, એટલે ધાર્મિક દ્રષ્ટિએ અને સામાજિક દ્રષ્ટિએ ઇટ ઇઝ કરેક્ટ તમને ના સમજવું હોય ના સ્વીકારવું હોય તો તમે સ્વતંત્ર છો, પ્રશ્ન મારો એ નથી,
હું ક્યારે અસૈદ્ધાંતિક વાત નહીં કરું. એટલે તમારી ભાષા જે હોય છે આધ્યાત્મિક અને એક ધર્મ, પણ તમે આ બાજુ જો આ બાજુ ના જો તમારે પુણ્ય બાંધવું હોય તો તમે પ્રતિક્રમણ ને પુરુષાર્થ માનો, અને અજ્ઞાન નાશ કરવું હોય તો હું એ કર્મ માનો. ક્યાંય ને ક્યાંય થોડું શાંતિથી આગળ થોડું વિચારીએ તો તમે એમ કહો છો કે મારે સ્વામી ભગવાન માં તમે બેસીને આવ્યા, પણ તમારી પુણ્ય ના નહીં. તો તમે દરેક વસ્તુને ઓટોમેટિક ગણો છો કે ભાઈ ઉદય કર્મ ને આધીને ધીરે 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 પરિપક્વ થઈ જાય. તો મોક્ષ ને પરિપક્વ થવાનું એ કેમ? બધી વસ્તુ તમારી જોડે કુદરતી બને છે, તમારા હાથમાં નથી. મન વચન કર્મ ની કાયા તમારા હાથમાં નથી. જૂના બાજેના અણ સમજણ વાળા કર્મ તમારા હાથમાં નથી, કેમ કે એ ટાઈમે એવી દુનિયા જોઈ તો તમે એવી ડિમાન્ડ કરો. તો તમે એ પ્રોસેસ ને ધીરે ધીરે મોક્ષ બાજુથી, અત્યારે તમને એન્વાયરમેન્ટ દુઃખ પણ મળ્યું તો રિક્વાયરમેન્ટ મૂકી, તો એને એક પ્રોસેસ તરીકે કેમ નહીં જોઈ શકતા? એની મોટામાં મોટી સાબિતી એવી આવે છે કે 24 તીર્થંકર જ્યારે હોય છે ત્યારે જ આપણો મોક્ષ થાય છે. મતલબ આપણે ડિપેન્ડેન્ટ તો છે, એ પ્રક્રિયા બી કુદરતી છે. તો આ પ્રક્રિયાને આપણે કુદરતી કેમ નથી બોલાવતા? બીજા નંબરમાં એક કે નિયમથી નરકમાંથી જ આવશે નવ નારાયણ. હવે શ્રી કૃષ્ણ ભગવાનને આપણે નારાયણ ના રૂપમાં જોઈએ છે, હું જ્યાં સુધી સમજું છું ત્યાં સુધી. તો આ દુનિયામાં અમુક વ્યક્તિને એવું કામ સોંપવામાં આવ્યું છે કે જ્યારે જ્યારે આ બેલેન્સિંગ બગડે ત્યારે પોતાને ભલે નરકમાં જવું પડે, પણ તમે આ બેલેન્સિંગ નું કામ ભલે એના ઉદય કર્મ ને આધીને એને એવી ઈચ્છા થી એને એ કેવું નહીં પડે. હું એને પાછો ઓટોમેટિક નથી ગણતો, સમજણથી ગણું. તો આપણી વસ્તુને ક્યાંય ને ક્યાંય એમાં મહત્વનું કે મેં તમે મને સમજણ આપી દીધી કે હું સુધાર મળું, એ ઓટોમેટિક એક કે એકને એક સો થાય તો એ ઊંઘમાં થવાનું છે. તો પણ એ બેટેન વર્ષ કે એને જે જે કે પેન્ડિંગ પ્રક્રિયા છે એ થવાની જ છે. જેમ કે રાવણ છે આ ભવિષ્યમાં તીર્થંકર નથી, પણ તીર્થંકર નું તો કેટલા યોનિ પહેલા એને બીજ નાખી દીધું. મતલબ એનું એની મોક્ષ છે એની ગતિ નથી, પણ ટાઈમિંગ નક્કી નથી. કેમ કે આટલો લાંબો ટાઈમિંગ આજે તમારું જ્ઞાન મળ્યું, મને 100% કોઈ વાતે અફસોસ નથી કે મારો મોક્ષ છે, પણ ક્યારે છે મારી પાસે તારણ એ છે કે આ વસ્તુને આ પ્રોસેસને આપણે ઓટોમેટિક અથવા તો નિયમ મુજબ કેમ નથી સ્વીકારી શકતા? એટલે જ કીધું કે એકેન્દ્રિય થી પંચેન્દ્રિય સુધી બધું નિયમ મુજબ છે, બુદ્ધિ પ્રાપ્ત થયા પછી તમારા ભાવ મુજબ છે. મારો ભાવ અત્યારે છે તો એનું રિઝલ્ટ મને અત્યારે મળવું જોઈએ, તો પાછા પેન્ડિંગ થઈ જાય નિમિત્તના ડિપેન્ડ. એટલે કુદરતનો કાનૂન એવો છે કે જે અવતારમાં એક્ઝામ આપો એ અવતારમાં રિઝલ્ટ ના મળે, ને જે અવતારમાં રિઝલ્ટ મળે છે એ અવતારમાં તમે એની એક્ઝામ આપી નથી. આજે મેં એક્ઝામ આપી, રિઝલ્ટ ભલે મને આવતા પડ્યો ભલે મને, એ ક્યાં છે? એ ટાઈમિંગ બી ક્યાં? આ તો બરોબર પ્રશ્ન શું છે? કે હું અત્યારે તૈયાર છું તો મારું મોક્ષ નહીં થાય, કેમ કે તીર્થંકર નથી. તીર્થંકર છે ત્યારે આપણે તૈયાર નથી તો બી નથી થતું. તો બંને પ્રક્રિયાને ઓટોમેટિક અને કુદરતી બધી જ વસ્તુને જ્યારે તમે કુદરતી માનો તો આને કેમ કુદરતી નહીં માની શકો? એટલે કોસ પછી કુદરતી મનાય. શું મનાય? હા, કોસ પહેલા નહીં. જો કોસ પહેલા એ કુદરતી માની, એક મારી સિમ્પલ શબ્દ સમજો કે તમે બધું જ કુદરતી રચના કોઝ અને ઇફેક્ટ બે કુદરતી રચના જવાબમાં મૂકી દો તો પછી પુરસાદ શબ્દ ક્યાં થાય? હું તો સમજતો જ નથી. તો પછી પુરસાદ શબ્દ પુરસાદ કરવો એ બી ક્યાં તમારા હાથમાં? હું અત્યારે અંતર મચી પડો તો કાલે મોક્ષ છે નથી. તો મેં પ્રોસીજર સમજી લીધી કે મારે એક કુકર તૈયાર કરીને ગેસ ઉપર ગમે તેટલો ફાસ્ટ કરી તો જે ટાઈમ લાગશે લાગશે. આજે તમે મને થિયરી આપી દીધી, આ એક્સેલ મારી પુણ્યાય હશે, તમે મળ્યા આખી કમ્પ્લીટ
એક લેસન મેં કરી લીધું છે બરાબર, પણ એ લેસન નો ઇઝ ઇક્વલ ટુ અભિનયમી નહીં મેં પડે તો ના જ આવે ને, પણ તો એ વસ્તુ કુદરતી પ્રોસેસ માં ગઈ કે નહીં તમે બીજ નાખ્યા પછી કે પહેલા? તો હું એક હવે એ વાતની સાબિતી કેટલી બધી છે કે બીજ કેટલા જન્મો પહેલા નાખેલું છે તો એ રિઝલ્ટ કેટલું દૂર છે. સાબે તમે બીજ આજે નાખ્યું તો રિઝલ્ટ કાલે કેમ માનો? ભાઈ કહું છું ને મેચ્યોરિટી, મતલબ કે એ તમે તમારી ઉપર કોઈ શંકા નથી, બીજ છે એમાં કોઈ શંકા નથી, પણ એવું માનું કે મારો આવતા જન્મ નિકાલ થઈ જાય નહીં બને. એ આપણા પુરુષાર્થ ઉપર બધું જ બને, એક અવતાર બે અવતાર પાંચ અવતાર ને મને 500 અવતાર કે જઈ શકે જો તેની પર મર્યા પેલા એક અવતાર માં મોક્ષ થાય, જો પુરુષાર્થ અવતાર થાય પુરુષાર્થ થતો હોય તો મારી સ્વામી થોડો દીક્ષા લેનારા દરેક દરેક રટ્ટા માં આખી જિંદગી આ જ કામ કરે તો અભી નહી મોક્ષ થતો. ના સમજાય ને? પણ સમજ્યા પછી કેટલો પીડીએલ છે એ તમારા પેન્ડિંગ કર્મો ને આધીન દેવાને પર આધાર રાખે. જો દાદાનો એક શબ્દ છે કે ધીરી કે તમે અમારી મેથડ સમજી લીધી, એક સિમ્પલ શબ્દ સાંભળી લો, મળવું એને પુણ્ય કહેવાય છે, એ તમારી ક્વોલિફિકેશન નથી. શું કીધું? મળવું તીર્થંકર ને મળવું, જ્ઞાની ને મળવું, વિજ્ઞાની ને મળવું એ તમારી પુણ્ય છે, ક્વોલિફિકેશન નથી. શું છે? સમજણ જુદી, ઉપયોગ જુદો, પણ કુદરત માં બી કોઈ ને કોઈ કુદરત તો છે કે આ 24 વ્યક્તિ હોય ત્યારે તમારો મોક્ષ થાય, આ 9 વ્યક્તિ આ જગ્યાએ થી જાવ છે, મતલબ આખું સર્કલ લેસન કમ્પ્લીટલી તૈયાર છે, તમને દેખાતું નથી કે આપણને દેખાતું નથી, પણ એ પ્રોસીજર કમ્પ્લીટ થઈ રેડીમેડ છે. તો છે જ ને, તો કુદરતી રચનામાં તો કુદરતી કાનૂન ને કુદરતી બધા જ અવસ્થાઓ પ્રતિફિક્સ જ છે. માણસની અવસ્થા, માણસના ભાવ, માણસના હિસાબો, માણસનું બંધન અને માણસની મુક્તિ એ ડિસાઇડેડ નથી, બાકી બધું થયેલું છે ને, દિવસ રાત થયેલ કરવાના. મુક્તિ ડિસાઇડેડ છે, સમય ડિસાઇડેડ નથી. એ તમે જે પોતે મુક્તિ ડિસાઇડેડ છે કો બી ખરા ના એ બી કો, એ અપેક્ષા એ શબ્દ છે. કેવું કે છે કે આપણે એમ કહીએ કે અજ્ઞાની નો મોક્ષ થાય જ નહીં, ક્યારે હોય કે નહીં, એ સબ્જેક્ટ છે અને બધાનો મોક્ષ થવાનો છે એ પણ સબ્જેક્ટ છે કે ભી આત્મા છે તો કોક દિવસ તો નું બધું ને એ કવર અવતાર એ સાયન્સ માં થઈ જશે. અને આજે જેનું 2, 5, 25, 100, 200, 500 ભોગમાં મોક્ષ સવારો નથી એને કહે છે કે આ જીવ અભોગી છે. સમજાય છે કે નહીં? એટલે બધું સબ્જેક્ટ છે. કેવું છે બધું? સર કશું કઈ સ્ટાન્ડર્ડ થોડું હોય, આપણે એમાંથી સાર કાઢી લેવાનું અને સાર કાઢીને સમજી લેવાનું. એક વસ્તુ છે, જ્યાં સુધી મને આ જગતની અંદર આત્મા સિવાયની કોઈ પણ વસ્તુ, વ્યક્તિ યા અવસ્થાની વેલ્યુ છે ત્યાં સુધી આત્માની સંપૂર્ણ વેલ્યુ મને સમજાય નથી. અને વેલ્યુ નથી એટલે ત્યાગ નથી, વેલ્યુ નથી તો હિસાબ છે, મળે તો હિસાબ અને જાય તો હિસાબ, બસ એને વેલ્યુ નથી કીધી. વેલ્યુ એટલે એવું કાઢી નાખવાનું. શાસ્ત્રમાં જે લખી છે એને આપણે સ્થૂળ ભાષામાં નહીં સમજાય તમને,
એક વ્યક્તિને મહાવીર મળ્યો ને કેવળ જ્ઞાન થઈ ગયું, એક વ્યક્તિને મહાવીર મળ્યો અને 500 અવતાર પછી થયું, એક વ્યક્તિને મહાવીર મળ્યો પછી લાખો અવતાર થયા, પછી બીજા તીર્થંકર ગમ્યા, પછી મોક્ષ થયો એનો, એટલે આને કેલ્ક્યુલેશન કરવા જેવું નથી. આ એની પરિણતિ ઉપર આધાર છે, મળ્યા એના ઉપર આધાર નથી. તમે મહાવીર નું માપ ના નીકળે આપના ગમે તે આજે જ્ઞાની પુરુષ દાદા ભગવાન અક્રમ વિજ્ઞાની આવું અદભુત વિજ્ઞાન આપ્યું, વિજ્ઞાન સિદ્ધાંત રૂપે કેટલા ને સમજાવ્યું? મારા પૂરતો જવાબ આપી દીધેલો કે જો સૌ પહેલા આપણને દાદા જ્ઞાન આપી બરાબર, ત્યાર પછી અમારી સમજણ જેમ જેમ વધી એમ એમ જે ઉદાહરણ તમે આપ્યું કે શ્રીમદ રાજચંદ્રજી આજના ધર્મ ચૂકી ગયા એટલે આટલા બધા ભવો રખડ્યા, તો એવો ડર તો અમને આપ્યો. આવા સવાલ કરો છો, શંકા કરો છો, દાદા આજ્ઞા આપી દાદા દાદા કરો છો, આપણી વાતો તમારો મોક નથી, તમે એમની આજ્ઞામાં શંકા કરો. જ્યાં ભય છે ત્યાં મોક્ષ નથી, અને જ્યાં મોક્ષ હોય ત્યાં ભય ના હોય, નિર્ભયતા હોય. શું હોય? માવી કોઈને ભય ના હોય, કારણ કે એમાં મારું કઈક હિત છે. ક્યાં તો તું મારો શિષ્ય છું, કયું કરતો નથી, કયું માનતો નથી, સમજાય છે ને? એટલે કઈ કનેક્શન આની સાથે છે તો હું તમને ભય આપું, પાણી સાથે ના હોય તો મારે ભયની ક્યાં જરૂર છે? હું તો નિર્ભય બનાવવા આવ્યો છું. એટલે આપણી વસ્તુ સમજવી પડે. તમે કોઈ પણ જગ્યાએ જાઓ અને પછી કે આમ જશે તો આમ થઈ જશે, તમે પડી જશો ને નરકે જશો, આવું કારણ કેવું પડે? કારણ કે તમે કુંડાળામાં છો. એ પ્રશ્ન કુંડાળાની સંખ્યા છે, એ બધી તો અસર નહીં થતી હોય એમ નહીં. એટલે અસર થાય એનું કારણ આ છે એમ કહું છું તમને. એ વાત તો બરાબર છે. અસર થવાનું કારણ આ છે. તમે બાઉન્ડ્રીમાં છો ત્યાં કેલ્ક્યુલેશનનો પ્રશ્ન છે. જ્યાં જ્યાં મુક્તતાની વાત હોય ત્યાં કેલ્ક્યુલેશન ના હોય ને. આજે અહીંયા ની સંખ્યા 200 આવે, કાલ 20 પણ થઈ જાય, પણ શું ફેર પડે છે? કઈ નહીં. ધેટ ઇઝ ઇમ્પોર્ટન્ટ છે. સમજાય છે? જ્ઞાનીઓને મેં પહેલા જ કીધેલું, જ્ઞાનીઓની સંખ્યાનું કોઈ મહત્વ નથી. જ્ઞાની ને જિજ્ઞાસુ એક કે બે આવે ને તો એની સાથે કલાકો સત્સંગ કરે. જિજ્ઞાસુ છે ને નાના, તમે લગભગ માનો ને મને 11:45 મેં તમને મેસેજ કર્યો 12:30 તમારો વોઇસ રેકોર્ડિંગમાં. એ જોવાય કે સંજોગ ઉપર આધાર છે. વિજ્ઞાન વિજ્ઞાનને સાંભળ્યા પછી શું નિવેડો આવવાનું છે કે બીજું કઈ હોય? વિજ્ઞાન સાંભળ્યા પછી નિવેડો ના આવે, વિજ્ઞાન સમજી ઉપયોગ કરીને અનુભવ કરો તો નિવેડો આવશે. શું કીધું? અનુભવ જ્ઞાનથી નિવેડો છે, શબ્દ જ્ઞાનથી નિવેડો કર્મ છે, પણ સમજવું, ઉપયોગ કરવો અને અનુભવ કરવો આ ત્રણ વસ્તુ પુરુષાર્થ માં જાય. સમજાય છે?
છેલ્લો પ્રશ્ન, શું 24 કલાકમાં જે કઈ બને તે 100% ઉદય કર્મ જ છે? તો ઉદય કર્મ અને પુરુષાર્થ બંને સાથે 24 કલાક કેવી રીતે? રાત્રે ઊંઘી જાય આપણે તો આત્મા તો છે ને સ્વાસ્થ્ય પછી તો પ્રતિષ્ઠાત્મા કઈ જાય ક્યાં જાય બોલો એટલે કીધું કે ઊંઘમાં પુરુષાર્થ હોય એટલે મન વચન કાય તમે કીધું અનિત્ય થઈ જાય આનો પુરુષાર્થ ના હોય અંદર તો ચાલુ જ હોય આપણે આંખો બંધ કરીને બેસીએ તો પુરુષાર્થ ના કરી શકીએ કઈ તો આંખો બંધ કરી છે મન બુદ્ધિ ચિત્ત અહંકાર જે આની સાથે કનેક્ટેડ હતા એ ઇનેક્ટિવ થાય અંદર તો રહે ને મન બુદ્ધિ ઇનર મારે આઉટર માં બંધ થઈ જાય સબ્જેક્ટ નું મે જોયું સાંભળ્યું સૂંઘ્યું ચાખ્યું સ્પર્શ કર્યું ક્રિયા કરી બીજાને જોયા એ બધું બંધ થઈ જાય પણ અંદર મનુદી ચિત્ત અહંકાર તો તમારો હોય જ ને તારે તો આપણું સપના બધું કેમ આવે છે શરીર સાથે ના હિસાબો રાત્રે તો પૂરા થઈ ગયા એટલા પૂરતા એને હું ગાયા માં અંદર તો ચાલુ જ હોય ને અંદરની જાગૃતિ જુદી વસ્તુ છે શારીરિક જાગૃતિ શારીરિક જાગૃતિ તો સંજોગ આધીન છે એમાં કોઈ નું ના જાગે છે અંદરની જાગૃતિ સંજોગ આધીન નથી ભૂખ લાગે તરસ લાગે થાક લાગે બધું લાગે કેવળ જ્ઞાની હોય તો લાગે તીર્થંકર નહીં લાગે ક્યારે પણ શારીરિક વસ્તુ પણ જાગૃતિ એમની ટોપ લેવલ ની હોય તીર્થંકરો કેવળ જ્ઞાની હોય પછી એના નીચે આવે અનુભવી જ્ઞાનીઓ નહીં આવે પછી એનાથી આવે ધાર્મિક જ્ઞાનીઓ ની આવે પછી સામાજિક વ્યક્તિઓ ની આવે આવી રીતે બધું આવે લેવલ બધા શું છે સમજાય છે જાગૃતિ તો અંદર હોય ને ના પડું કોને કે સપનામાં પુરુષાર્થ હોય કોને કીધું ના હોય હોય ને સપના આવે કેમ બીજ નાખ્યું તારે તો ફળ આવ્યું તો પુરુષાર્થ ના આવે તો પછી સપના કેમ ના આવે આપણે નથી કરીએ છીએ પછી કેમ આવે છે સપનું એ કર્મ કહેવાય ખબર છે એ નામ કર્મ છે નામ કર્મ માં આવે તું તો પછી બેઝિક તો વાંચો તો ખબર પડે સપનું નામ કર્મ કહેવાય નામ કર્મ ની બ્રાન્ચ 108 પ્રકારના નામ કર્મ છે અમારો શબ્દ એટલે આ પતિ ગયું તમારો હવે આનું આ કોણ છે સ્વામીજી આપની અભેદ ભાવે નમસ્કાર પ્રશ્ન નંબર 1 આજે પ્રતિષ્ઠિત આત્મા પાસે હું છું એટલી જ બિલીફ છે કે પછી ડિસ્ચાર્જ પ્રતિ આત્મામાં ઉદયમાં આવતી તમામ બિલીફોના સ્ટોક પણ છે શું શું માલ ભર્યો છે આજે પ્રતિષ્ઠિત આત્મામાં ચાર્જ પ્રતિષ્ઠિત આત્મામાં શું શું માલ ભર્યો છે એ તો તમારે જે ભરવું હોય તે ભરો ચાર્જ એટલે તમારે ભરવાનો ડિસ્ચાર્જ એટલે લઈને આવેલા કુદરત ખાલી કરે એમાં તમારું કશું ના થાય એમની આપણે કોઈ સંજોગ આવે છે ત્યારે પ્રતિષ્ઠિત આત્મા આવે છે જન્મ થી લઈને એવો છે ને
અજ્ઞાન કહેવાય ને અજ્ઞાન નો નાશ કરવો એને આધ્યાત્મ માર્ગ નો પુરુષાર્થ કહેવાય. નાશ થાય છે ક્યાંથી? નાશ થાય છે વિસ્તાર થાય છે એમાંથી નાશ થાય છે. વિસ્તાર માંથી નહીં, તમે જ્યાં જ્યાં અજ્ઞાન નાશ કરશો એટલી તમારી મેચ્યોરિટી વધશે. તમારા પુરુષાર્થ વાળા ભાગ માંથી કેટલું અજ્ઞાન નાશ થયું એ પણ પુરુષાર્થ કહેવાય. કેટલું અજ્ઞાન કેરી ફોરવર્ડ થયું એ પુરુષાર્થ કહેવાય. સ્વામી, એવું ક્યારે બને કે જ્યારે આપણે ડિસ્ચાર્જ માં કોઈ વસ્તુ નીકળે પણ આપણી માન્યતા ખલાસ થઈ ગયું એવું બને? બને. આપણી માન્યતા માં ન હોય, ચાર્જ માં ન હોય, બને. પણ ડિસ્ચાર્જ નીકળે કે ભાઈ રોગ નીકળે એ તો હોય એવું બને. છેલ્લા અવતાર માં શું થાય? ડિસ્ચાર્જ એટલે જાય તો દાખલા બધા વિજ્ઞાન ના બધા ક્લિયર છે. એમાં કોઈ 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 જગ્યાએ થી બહાર થી લાવવાની જરૂર નથી. આખું સાયન્સ જેમ જેમ સમજાશે ને જવાબ તમને મળી જશે. હું તો મળે કહું છું કે વિજ્ઞાનમાં બધા જવાબો છે. મારું કોઈ ચમત્કાર નથી, હું કોઈ વિશિષ્ટ પ્રકારની સિદ્ધિની વાત કરતો નથી. હું તો જેમ છે તેમ સાયન્સની વાત કરું છું. તમને જેટલું સમજાશે તમારો પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે. એમાં એ સોલ્વ કરનારો હું નથી, વિજ્ઞાન જ સોલ્વ કરે છે. સ્વામી, એનો કેવો થયો કે માન્યતાનો સ્ટોક આપણી જીવતો પેલા ખલાસ થઈ શકે એમ, પણ ડિસ્ચાર્જ હોય શકે. ડિસ્ચાર્જ હોય શકે નહીં. ડિસ્ચાર્જ જયારે ઉદયમાં આવે ત્યારે આપણી માન્યતા ન પણ હોય, ના પણ હોય. મૂળ આત્મા વચ્ચે શું સંબંધ છે? ચાર્જ પ્રતિષ્ઠિત આત્મા અને મૂળ સંબંધ આત્મા વચ્ચે ખાલી પડદા નો સંબંધ છે. અજ્ઞાન નો પડદો ગયો એટલે કોઈ આત્મા તો રહ્યો. પ્રશ્ન નંબર 3, અતિ રાગ નું પરિણામ દ્વેષ અને અતિ દ્વેષ નું પરિણામ રાગ થી ભોગવવું પડે, સમજાવો. આ અતિ રાગ અને દ્વેષ શું છે? વસ્તુ કે વ્યક્તિ સંબંધી હોય બરાબર, એટલે તમારે કે બેલેન્સ કરવું પડે. શું કરવું પડે? ને એટલે રાગ નું પરિણામ રાગ થી ન હોય પણ દ્વેષ થી આવે એનું શું કારણ? આ આધ્યાત્મિક ભાષા છે બધી. ભાઈ, જેની સાથે રાગ હોય એની સાથે દ્વેષ થાય. એક વસ્તુ ધ્યાન આપી કે આ દુનિયામાં મારો મારા મનોચન કાયા ઉપર મારો કંટ્રોલ ના હોય તો બીજાના વચ્ચે મનોચન કાયા ઉપર મારો કંટ્રોલ હોય? હવે આજે રાગ છે પણ એનો કંટ્રોલ લેવાનો અથવા દ્વેષ થાય? આજે દ્વેષ થયો હોય જરૂર હોય તો રાગ થાય? રાગ નું દ્વેષ જ કામ થાય? રાગ નું રાગ નું પરિણામ રાગ થી કેમ ના આવે? પરિણામ એવું નહીં, તમે સમજાય. રાગ નું પરિણામ શું છે સમજાવ. રાગ નું પરિણામ શું છે કે રાગ નું પરિણામ જે છે એ દ્વેષ થી છૂટે એટલે શું કે તમારો રાગ છે એ કર્મ છે, દ્વેષ છે એ કર્મ છે, પેકેજ છે. તો કોઈ પણ વ્યક્તિને કોઈ પણ વ્યક્તિ માટે કાયમ રાગ ના હોય ને કાયમ દ્વેષ ના હોય, પણ એ પેકેજ ઉકલે છે ત્યારે રાગ નું પેકેજ ઉકલ્યા પછી પણ રાગ તો રહ્યો આપણને જીવતો અંદર, પણ પેકેજ પતી ગયું. પેકેજ પતી પછી એ જીવતો રાગ થઈ ગયો. હવે દ્વેષ નું પેકેજ ઉકલી ગયા પછી પણ દ્વેષ રહ્યો એ જીવતો દ્વેષ થયો.
પેલો ભાવમાં દ્વેષ છે રાગ છે અને પેલો ઉકળતા રાગ દ્વેષ છે ઉકળતા રાગ ભી ફરજિયાત છે ફરજિયાત છે એના માટે જવાબદાર પણ જીવતા રાગ દ્વેષ છે કારણ કે રાગમાં રાગ છે અને દ્વેષમાં દ્વેષ છે હવે રાગમાં રાગ ના રહે અને દ્વેષમાં દ્વેષ ના રહે તો ઉકળી જાય એટલે એટલે શું કીધું કે મને રાગ કે દ્વેષ છે તો જેમાં મને દ્વેષ છે એમાં રાગ કરો અધ્યાત્મ ની લોજિકલ ભાષા કહેવાય છે કેવી કહેવાય બધાને સમજણ ના પડે પહેલી દ્રષ્ટિએમાં સમજાય પછી પૂછાઈ જાય રાગ નું મને કોઈ પણ વસ્તુ કે વ્યક્તિ માટે રાગ છે મને હવે એ રાગ મને દ્વેષ થાય તો મારો રાગ નીકળી જાય જ્ઞાનીઓની ભાષા છે શું છે પણ દરેક જ્ઞાનીઓ પોતપોતાના અનુભવ ને આધારે પ્રેઝન્ટેશન કર્યું હોય તત્વજ્ઞાન થી આપણે સમજવાનું બે પ્રકાર હોય રાજ્ય હોય ને દ્વેષ હોય રાગ વાળા સંજોગો નું પણ કટ થાય જે વસ્તુ માટે રાગ હતો વ્યક્તિ માટે રાગ હતો એ રાગ અત્યારે ફોલો થતો નથી એટલે દ્વેષ થાય એટલે પ્રેમ નો મતલબ શું પ્રેમ શબ્દ જે બોલીએ છે ને આ લૌકિક પ્રેમ એવું નહીં પ્રેમ એટલે બધાને અકરતા જોવા એ પ્રેમ કરતા દેખીએ તો રાગ દ્વેષ થાય તમારી દશા છે તમે બધા સરખા લાગે એ પ્રેમ સમ તત્વ સ્વરૂપે જોવું એને પ્રેમ ના કહેવાય સ્વામી ના એ પ્રેમ તો પછી આવે પેલું વ્યવહારમાં તો રહેવું જોઈએ ને બરાબર છે બાકી બધા પ્રેમ જે છે જગત માં દેખીતા પ્રેમો એ બધા એ બધા કેવા પ્રેમ છે આકર્ષણ છે શું છે પણ જેને રાગ દ્વેષ ના થાય
ऐसा तो कहते हैं राजपूत क्या है ना कहे कि आप दर्ता देखा है तो दर्ता देखा है तो राजपूत समान है समान है पांच में पहला कौन था या पची सुनने था ये समझा रहा हूँ पहला कौन था पची सुनने था जो पहला पूर्ण था पची शून्य था वो नहीं शून्य था तो पूर्णता नहीं अनुभूति था आत्मा तो पूर्ण है शून्य था तो पूर्णता नहीं अनुभूति था हूं मारी प्रकृति मारू अज्ञान शून्य था तो पूर्ण एवा आत्मा ही मने अनुभूति था आत्मा ने पूर्ण बनावानो नहीं छे पर अज्ञान छे त्यां सुधी एनो अनुभव आत्मा नो अनुभव संपूर्ण अज्ञान निकले त्यारे थाय शुं कीधुं संपूर्ण પણ જેટલું અજ્ઞાન નીકળે એટલું આત્માનો રસ પાકો થાય જેટલું અજ્ઞાન નીકળે આત્માનો રસ પાકો જેટલું અજ્ઞાન નીકળે શ્રીમદ રાજને શું કીધું જે પદ શ્રી સર્વજ્ઞને દીઠું જ્ઞાનમાં કહી શક્યા નહીં પણ જે શ્રી ભગવાન જો તે પરમ પદ પ્રાપ્તિનું કર્યું ધ્યાન કરો ગજા વગરના કારણ કે મેં એનું ધ્યાન કર્યું મારી કેપેસિટી બિયોન્ડ થઈ ગઈ શું થઈ ગયું હું એને બચાવી શક્યો તો પણ નીચે રાજચંદ્ર મને રહ્યો પ્રભુ આજ્ઞાએ થાસુતે શ્રીમદ રાજચંદ્ર લખેલું છે સમજાય છે મારી વાત એટલે બધું સમજવું પડે આપણે શૂન્ય પહેલા તો પડશે શૂન્ય થાવ તો આત્માને બરાબર નથી માટે પણ તમે શૂન્યનો મતલબ શૂન્ય નથી થયા એ તત્વો જગતની વેલ્યુ છે જગતની એટલા મનોચન કાંઈ આવી ગયા ત્યાં સુધી પૂર્ણનો અનુભવ કેવી રીતે થાય કારણ કે પૂર્ણમાં રિલેટિવ સત્ય જ નથી શું નથી અને તમારું એ ટકું અજ્ઞાન પણ રિલેટિવ સત્ય ઉપર આધારિત છે તેના ઉપર રિલેટિવ સત્ય પછી એનો કેવી રીતે અનુભવ થાય તમે લોનનો દાખલો આપો તો એમાં સંદેહ ઉભો થાય કે પહેલા લોન ના આપતા એક ભરતા જશો પછી હપ્તા પૂરા થશે પછી તમે મુક્ત થશો હા બરાબર છે એટલે આ બધી વાતો છે ને બધી જેટલી સમજાય હું તમને બધાને કહું છું કે ઘેર બેઠા જેવા નબળા હોય ને વિજ્ઞાનનો ઉપયોગ કર કરો તો સાયન્ટિસ્ટ થવાશે વિજ્ઞાન સાંભળવાથી એકલો સાયન્ટિસ્ટ નહીં થવાય તમારે વાગોળી વાગોળી વાક યુઝ કરવું પડે કે ભાઈ હું ઘરમાં વાઇફને જોઉં તો મને છ તત્વો કેમ નથી દેખાતા નથી તો મારે દેખવા છે તો વાંધો શું છે એમ પૂછું છું પ્રશ્ન મારી દ્રષ્ટિનો છે ને મને કેમ તો આભી તો જોતા શીખો પણ આપણે જોતા નથી છતો તું ધ્યાન મને કટ કટ મોડે છે મોડે શું કરવાનું તો ચોપડી ને મોડે છે ને કેસે પાય મોડે છે ઉપયોગ કોણ કરી શકે જો આત્મા છે તો ઉપયોગ છે જડ નો ઉપયોગ હોય નહીં કોઈ ચોપડી ને કેવળ ને થાય આગમ ને કેવળ ને થાય આગમ કેસે પર તો કેસે ને કેવળ ને થાય કેમ ના થાય ઉપયોગ નથી ને આત્મા શું છે ઉપયોગ ના હોય તો કેવી રીતે થાય જડ ને કેવળ જ્ઞાન થાય એટલે આ નોલેજ છે ને બધું નોલેજ ની જડ જ કહેવાય શું કહેવાય જો ઉપયોગ ના કરો તો અને મેં પહેલા જ કીધેલું છે કે નોલેજ આ ઉતાર પૂરતું જ છે અનુભવ જ કેરી ફોરવર્ડ નોલેજ કેરી ફોરવર્ડ નહીં થાય ડોક્ટર ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ લોયર એન્જિનિયર ગમે તે હશે એ આ ઉતાર પૂરતો વળી પાછો મરી જાય એટલે 5 વર્ષ પછી બાળ મંદિરમાં જ જવા માંગે ડોક્ટર ને બોલતા નથી આધ્યાત્મિક થાય કારણ કે આ જગત નું સનાતન સત્ય તમે એટલું સમજ્યા એ ક્યારે બદલાવાનું રિલેટિવ સત્ય તો બદલાય કરે એટલે નોલેજ કહેવાય આજે જે ડોક્ટર હતા એ 100 વર્ષ પહેલા ડોક્ટર નું જ્ઞાન જુદું હતું ને 100 વર્ષ પછી જુદું હશે રોગ એ જુદા ને જ્ઞાન એ જુદું ને ઉપયોગ એ જુદા ને મશીનરી એ જુદી બધું જુદું હોય સમજાય છે કે નહીં આવો એટલે બધું કાળક્રમ ને આધીન છે કેવું છે એટલે નોલેજ કેરી ફોરવર્ડ ના થાય ડેવલપમેન્ટ કેરી ફોરવર્ડ થાય એક્સપિરિયન્સ કેરી ફોરવર્ડ થાય એટલે કુછ આ જ્ઞાન નો ઉપયોગ કર કરો તમે ટીવી જોતા હોય ન્યૂઝપેપર
વાંચતા હોય, બજારમાં ફરતા હોય, શોપિંગ કરતા હોય, સોશિયલ કામમાં હોય, વિજ્ઞાનનો ઉપયોગ કરવામાં શું વાંધો છે? પણ અને જે દ્રષ્ટિથી કરવાનું છે, બોલવાનું તો છે, કોઈ ક્રિયા કરવાની નથી, પણ આપણે છે ને વિજ્ઞાનને ઉપયોગમાં લેતા નથી. શું લેતા? ઉપયોગમાં. કોઈ પણ વસ્તુ આપણને ગમી ગઈ પછી આપણે વિચારો તો ખરા કે આ ગમેલી વસ્તુ છે એનો પાવર છે, આનો પાવર છે કે બિલીફનો પાવર છે? બિલીફ બોલતા નથી. તો બિલીફનો પાવર વધારે કે આત્માનો? એમ બેટ જાવ તો ખબર પડે ને. પેલા આપણા ઋષભદેવ ભગવાનના પુત્ર ભરત ચક્રવર્તીને વીંટી નીકળી ગઈ પછી કેવું જ્ઞાન થયું? બ્રહ્મ જ્ઞાન. એટલે વીંટી તો નિમિત્ત બની, પણ અંદર શું થઈ ગયું? જ્ઞાન આખું એક નિમિત્ત થઈ. એવું આ વિજ્ઞાન પણ નિમિત્તથી ઉપયોગ કરશો તો ખુલ્લું થશે. ખાલી સાંભળવાથી ખુલ્લું કે વાંચવાથી ખુલ્લું નહીં થાય, એ તમને બેઝિક મળશે, પણ તમારું ક્યારે ખુલ્લું થશે? ઉપયોગ કરવાથી. એટલે મેં હમણાં આજે પણ શરૂઆતમાં કીધું, જ્ઞાન એટલે આપવા લેવાનું વિષય નથી, પણ જ્ઞાન જે આપવામાં આવે છે એ શેના માટે આપવામાં આવે છે? આપણી અંદર રહેલા અજ્ઞાનને ખલાસ કરી અને સ્વાભાવિક જ્ઞાનને ખુલ્લું કરવા માટે. મૂળ જ્ઞાન તમારી પાસે છે, અનંત જ્ઞાન દર્શન સુખ શક્તિ છે, એને ઓપન કરવા માટે જે કર્ટેન છે એ કર્ટેન નો નાશ કરવો, એના અજ્ઞાન ને નાશ કરવો. હું નાશ કરવાનું જ્ઞાન આપું છું. શેનું આપું છું? એટલે મેં કીધું કે આધ્યાત્મ માર્ગનો પુરુષાર્થ એટલે શું? તમામ પ્રકારની અજ્ઞાનતાને ખલાસ કરવી, એ આધ્યાત્મ માર્ગનો પુરુષાર્થ છે. આધ્યાત્મ માર્ગનો પુરુષાર્થ પાપ પુણ્ય ઉપર આધારિત નથી, શ્રમ ઉપર આધારિત નથી, એ ધાર્મિક પુરુષાર્થ છે. કયો પુરુષાર્થ છે? પાપ અને પુણ્ય કયો સબ્જેક્ટ છે? ધાર્મિક. ભગવાન મહાવીરે લાખો લોકોને દીક્ષા આપી અને અનેક લોકો કેવળ જ્ઞાન પામ્યા, છતાં મહાવીરને પુણ્ય ના બંધાય. અને રામે લાખો લોકોની હિંસા કરી છતાં એને પાપ ના બંધાય, બંને જ અવતાર મોક્ષ ગયા. કારણ કે ક્રિયાથી પાપ પુણ્ય બંધાતા અજ્ઞાનતાથી બંધાય છે. અને અધ્યાત્મ નાશ કરવાનો છે. પાપ પુણ્ય સબ્જેક્ટ એ ધાર્મિક માર્ગમાં છે, સામાજિક માર્ગમાં છે, અધ્યાત્મમાં ના. એટલે લેવલ સમજવાનું. તેથી ધાર્મિક અને સામાજિક માર્ગ ખોટો નથી. માસો પીપલ માટે આ માર્ગ હોય. શું કીધું? એટલે ખોટો નહીં કહેવાનું. આધ્યાત્મના માર્ગે મારે જવું હોય તો મારી દ્રષ્ટિ આવી હોવી જોઈએ. બાકી ધાર્મિક અને સામાજિક વ્યક્તિની જે માન્યતા છે એના લેવલ પ્રમાણે બરાબર છે, એની રિક્વાયરમેન્ટ એ છે. એટલે એને ખોટો કહેવાનો નહીં. સમજાયું? છે પાછળ પ્રશ્ન નંબર 6. આશરી એક વખત વાત કરેલી, 10 મિનિટ રોજ સામાયિક કરો, પછી થોડો થોડો સમય વધારતા જાઓ. એ સમય છે કે સામાયિકનો મતલબ શું થાય? આપણે શું કીધું? આંખ બંધ કરી અને વિજ્ઞાનને સમજવા પ્રયત્ન કરો. કોઈ રિલેટિવ સત્ય મૂકવું નથી આપણે. કયું સત્ય નથી મૂકવું? કોઈ રિલેટિવ વિજ્ઞાન 6 તત્વોને જોયા કરો, સમજ્યા કરો, કઈ રીતે કામ કરે. આ શરીરમાં 6 તત્વો કઈ રીતે છે? ચેતન છે, જળ છે, ગતિ સહાયક છે, સ્થિતિ સહાયક છે, આ બધા ઓર્ગન. સમય તત્વ છે શરીરમાં, હા, અને સ્પેસ છે અસ્તર. આ જે 6 તત્વો છે આની અંદર છે, પિંડમાં, સો બ્રહ્માંડમાં, બ્રહ્માંડમાં પણ 6 તત્વો છે. આ દુનિયા શેનાથી બની છે? 6 તત્વો ચાલે છે પણ 6 તત્વો અને આ શરીરમાં પણ 6 તત્વો થઈ ગયું. અમાર રાગ દ્વેષ કરવાનો ક્યાં પ્રશ્ન છે? તમારું પતિ જરૂર કે પડે? પણ એવી શક્તિ કુદરત કોઈ નથી આપતી, કારણ કે બિયોન્ડ છે ને. આની અંદર તો કોઈ શક્તિ સ્વતંત્ર છે જ નહીં. મહાવીર એમના ધર્મ પત્નીને મુક્તિ ના લાવી શકે, એટલે કુદરતનો કાનૂન જ એવું છે. તમે શું કરી શકો? દરેક વ્યક્તિએ
કોઈ પણ વ્યક્તિ આ દુનિયામાં સ્વ પુરુષાર્થ વગર મોક્ષે ગયે નહીં. પછી પ્રશ્ન ક્યાં આવે છે? હું તમને લઈ જઉં કે તમે મને લઈ જાઓ કે કોઈ બીજાને લઈ જાય છે, પ્રશ્ન આવતો નથી. રિસ્પેક્ટ કરવું જોઈએ. શું કરવું જોઈએ? વિનય વિવેક કરવો જોઈએ. પણ કોઈ એવું ના કહે છે કે મને અમને મોક્ષ આપ્યો. એટલા માટે ઘણી વખત લોકો બોલે કે તીર્થંકર કે જ્ઞાની પુરુષ મોક્ષ દાતા છે. મોક્ષ દાતા ના કહેવાય, મોક્ષ માર્ગ દાતા કહેવાય. દરેક બાબતમાં મારે પરિશ્રમ કરવું પડે. લાખ હોતા આનું વાત ચાલશે. બધા મોક્ષ દાતા એનું એ જ ગુણ ગુણ કરે. કારણ કે કીધું હું જ્ઞાની કાનો માત્ર ફેરફાર નહીં કરવાનો. જળ થઈ ગયા બધા. કેવા થઈ ગયા? મને એટલું બધો અફસોસ થાય કે જ્ઞાની પુરુષ દાતા ભગવાન અને એમના ફોલોઅર્સ આટલા બધા જળ થઈ ગયા. એમને કયું કયા આશયથી અને તમે સમજ્યા કયા આશયથી? કાનો માત્ર ફેરફાર ના કરવાનું કારણ એમને એમ કીધું કે તારી અલ્પ મતિથી આ બધી ફેરફાર ના કરીશ. મેચ્યોર માણસ બધું જ કરી શકે. પણ તમે જળ ના, તમે ટેક્સિકલ ટેક્સિબલ બનજો. હવે તમે જળ બની ગયા વાક્યથી, એટલે તમે એનાથી આગળની કોઈ વાત કરી તો પણ એક્સેપ્ટ કરશો. કારણ કે તમે શું બાઉન્ડ્રી બાંધી હતી આમાં ફેરફાર કરવાનો? દાદા ભગવાને કીધું વ્યવહાર થઈ શકે. હવે કોઈ એમ કે કુદરતી ઘટના તો એક્સેપ્ટ નહીં કરવાનું. ના સમજાય આવું થઈ ગયું. શબ્દ ને શું મર્મ ને પકડો ને. આપણને વ્યવસ્થિત શક્તિનું જ્ઞાન જ્ઞાની પુરુષે આપ્યું તે અમને અનુભવ પ્રમાણ હતું ને પરફેક્ટ જ્ઞાન હતું. પણ મને ના સમજાયું તો શું કરવાનું? એ જ્ઞાન ખોટું નથી કેતો. મને ડાયજેસ્ટ ના થયું. હવે મને કુદરત કુદરતી કાનૂન અને કુદરતી અજ્ઞાથી જે વ્યવસ્થિત સમજાઈ ગયું તો મારા માટે આ ઇમ્પોર્ટન્ટ છે. એટલું લગાવું નથી. આ ઇમ્પોર્ટન્ટ છે કે એનાથી મને ડાયજેસ્ટ થયું. સમજાઈ શકે ને? જે વાત સમજાય એનું ઇમ્પોર્ટન્ટ છે. શબ્દો ગમે એટલા પાવરફુલ હોય પણ ના સમજાય તો શું કરવાનું? સમજાય? એટલે ઇમ્પોર્ટન્ટ વાત. એટલે કીધું કે આ પુણ્યશાળીઓ માટે આ કાળને આધીન, પુણ્યશાળીઓ માટે આ કાળને આધીન, પુણ્યશાળી માટે આ કાળને આધીન આવું સરળ વિજ્ઞાન ખુલ્લું થયું. લોકો એટલા બધા ગૂંચાયા છે, એટલા બધા ગૂંચાયા છે કે કોઈની પાસે રસ્તો જ નથી મળતો સાચો. કેમ? કારણ કે પોતે જ બાઉન્ડ્રી બાંધી દીધી છે. શું બાંધી છે? બાઉન્ડ્રી ની અંદર અનલિમિટેડ જ્ઞાન ખોળે તો કેવી રીતે મળે? બોલતા નથી. તમે પોતે જ બાઉન્ડ્રી બાંધી કે બસ આ જ માર્ગ અને પછી કે મારી પાસે જ્ઞાન અનલિમિટેડ ખુલ્લું થાય. કેવી રીતે થાય? દરેક બાબતમાં બાઉન્ડ્રી બાંધી, દરેક બાબતમાં. અને તેમાં ફોર્મેટ મુખ્ય વસ્તુ છે. શું છે? ફોર્મેટ. આ ફોર્મેટમાં લોકો એટલા બધા પકડાઈ ગયા ને જકડાઈ ગયા, પકડાઈ ગયા અને જકડાઈ ગયા, એમાંથી બહાર નીકળવું આસાન નથી. હું એવું કહું છું કે તમારે ફોર્મેટ છોડવાનું છે એ વિજ્ઞાનનો પ્રશ્ન નથી. તમારી દ્રષ્ટિ ફોર્મેટથી બિયોન્ડ લઈ જાઓ. ધેટ ઇઝ માય આન્સર. ફોર્મેટનો ત્યાગ કરવો એ આન્સર નથી. દ્રષ્ટિને શું કરો? બિયોન્ડ લઈ જાઓ. તો તમારી દ્રષ્ટિમાં સનાતન સત્ય શું છે એ ખબર પડશે. તેથી આપણું વ્યવહાર સત્ય અથવા ધાર્મિક સત્યને છોડી દઈએ છે એવું જરૂરી નથી. છોડવાનું નથી, ગ્રહણ નથી કરવાનું, ત્યાગ નથી કરવાનું. ઉદયમાં જે હોય તે વાંધો જ નથી. એમાં મારી બિલીફ બિયોન્ડ થવી. હવે મેં નક્કી કર્યું કે મહાવીર જ ભગવાન, મેં નક્કી કર્યું કે કૃષ્ણ જ ભગવાન, મેં નક્કી કર્યું કે રામ જ ભગવાન, મેં નક્કી કર્યું કે સિમંદર સ્વામી ભગવાન. હવે આ મેં નક્કી કરી નાખ્યું પછી અંદરના ભગવાનની ઓળખાણ કેવી રીતે થાય? એક મળી તો ગયા. બોલતા નથી બધા. કોલમ રહે ના સમજાય. હવે અમારી બહાર કેટલા અવતારે નીકળે? મહાવીર પોતે કહે છે કે હું ભગવાન નથી, મારી અંદર ભગવાન છે, એ મોક્ષે જવાના છે. અને આ મહાવીર તો કર્મને આધીન, કર્મ સત્તા કર્મના ભોગવવાનું પુતળું છે, એને બાળી નાખવાનું છે. એનો જન્મ જીવન ને મૃત્યુ છે. માટે એ જીવો મહાવીરને ભગવાન ના માનશો. અંદર રહેલો પરમાત્મા કે જે કેવળ જ્ઞાન સ્વરૂપ થયો, નિરાવરણ થયો, એ ભગવાન છે, એ મોક્ષે ગયો. પણ તોય જે પેલી જડતા છે મહાવીર જ ભગવાન. મહાવીર શું કરે? બોલતા નથી. શું કરે? મહાવીરને તીર્થંકર કહેવાય. શું કહેવાય? તીર્થંકર ઇઝ અ પોસ્ટ. ભગવાન પોસ્ટ નથી. ભગવાન તમારું પરમેનન્ટ સ્ટેટસ છે. અને પોસ્ટ પરમેનન્ટ હોય
तीर्थंकर हो वासुदेव हो चक्रवर्ती हो प्रतिवासुदेव हो पोस्ट टेम्पररी हो क्या लगी हो पर तमें जी केवल ज्ञानी छो तमें आत्मा छो ये तो परमानेंट है ये पोस्ट नहीं दैट्स योर परमानेंट स्टेटस केवल छे અને એ કોઈએ રિક્રુટ કરેલું નથી આ તો કુદરતના ક્રમમાં રિક્રુટ કરેલું છે તમારી ક્વોલિફિકેશનના આધારે તમને તીર્થંકરની પદ મળી વાસુદેવની મળી ચક્રવર્તીની પદવી મળી કોઈ રાજા બને કોઈ ભિખારી બને કોઈ પ્રજા બને કોઈ મેનેજર બને કોઈ મુનિ બને કોઈ પ્રધાન બને આપની પોસ્ટ છે આની આત્માને પોસ્ટ હોય ને આત્મા પરમાત્મા છે પોસ્ટ વાળો પરમાત્મા કેવી રીતે હોય પણ આ ભ્રાંતિ કેવી જબરજસ્ત છે ખ્યાલ આવ્યો હવે તમે એમ કહો કે ભાઈ મહાવીર મળ્યા પછી ના નીકળે પણ મહાવીર કરે હું તો મારા મારે સમજવું હોય એ સમજો મહાવીરને જે કેવું હોય એ બી મુક્ત ન હોય મુક્ત પછી વાત શું છે ખ્યાલ આવ્યો કે નહીં એટલે આવું થઈ ગયું છે મારે પોતે પોતાની જ માન્યતાઓમાં એવો ફસાઈ ગયો એવો ફસાઈ ગયો એટલે હું કહું છું માન્યતા છે ક્રિયાઓ ક્યાં શું કહું છું ને માન્યતા માટે મેં શબ્દ વાપર્યો રિલેટિવ અત્યાર સુધી હિન્દુસ્તાનમાં કોઈએ અજ્ઞાન ઇઝ ઇક્વલ ટુ રિલેટિવ સત્ય નથી કહ્યું કોઈએ અજ્ઞાન ઇઝ ઇક્વલ ટુ એવું કોઈએ નથી કહ્યું ખ્યાલ આવ્યો અમે કીધું રિલેટિવ સત્ય જ અજ્ઞાન છે મજબૂત हे अंतर्यामी परमात्मा आप हर एक जीव मात्र में विराजमान छो तेमज मारा में पण विराजेला छो આપનું સ્વરૂપ એ જ મારું સ્વરૂપ છે મારું સ્વરૂપ શુદ્ધાત્મા છે હે શુદ્ધાત્મા ભગવાન આપને અભિર ભાવે અત્યંત ભક્તિપૂર્વક નમસ્કાર કરું છું અજ્ઞાનતાએ કરીને અજાગૃતિએ કરીને મહારાજી જે કઈ પણ દોષો થયા છે અને થાય છે એ સર્વ દોષોને આપની સમક્ષ જાહેર કરું છું તેનો હૃદયપૂર્વક ખૂબ પસ્તાવો કરું છું અને આપની પાસે ક્ષમા પ્રાર્થું છું હે પ્રભુ મને ક્ષમા કરો અને ફરીથી આવા જોશો ક્યારે પણ ન કરો એવી આપ મને શક્તિ આપો હે શુદ્ધાત્મા ભગવાન આપ એવી કૃપા કરો કે અમને ભેદભાવ છૂટી જાય અને અભેદ સ્વરૂપ પ્રાપ્ત થાય અમે તમારામાં અભેદ સ્વરૂપે તન્મયાકાર રહીએ જય સચ્ચિદાનંદ જય સચ્ચિદાનંદ જય સચ્ચિદાનંદ જય સચ્ચિદાનંદ જય સચ્ચિદાનંદ